Shri Bhagavan Uvacha. Vesyamanoyemam Nitya Yukta Upasate Shraddhaya Parayopetaha Teme Yuktata Mamataha. શ્રી ભગવાન બોલ્યા, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અઢગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. આટલું સ્પષ્ટ તો છે સાહેબ, મને ખબર હતી. આગળ જે બી વર્ણન હોય, પણ મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે તેઓ મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે. આવું છે ને? પણ શ્લોક જોઈએ. પહેલી વખત હું શ્લોક તોડી તોડીને બોલીશ. મૈયાવેશ મનો યે માં, એટલે શું? મનો એટલે મન, અને મૈયાવેશ એટલે તારામાં એકાગ્ર. બરાબર, મારું મન તારામાં એકાગ્ર. નિત્ય યુક્તા ઉપાસતે, નિત્ય ઉપાસે છે. શ્રદ્ધયા પરયોપાપેતાસતે, એટલે કે શ્રદ્ધા યુક્ત થઈને મે યુક્ત તમા મતાહ, એવા યોગીઓ મને માન્ય છે. કશે સગુણ શબ્દ નથી. તમે લિંક કરીને એકવાર બેસાડી શકો કે આનો સંબંધ આગલા સાથે છે ને આગલો સંબંધ 55 સાથે, પણ અહીંયા ચડિયાતે વાત કરી છે, પણ સગુણ શબ્દ કશે શ્લોકમાં નથી. હા, પણ નેક્સ્ટ શ્લોકમાં એવું બધું નિર્ગુણનું વર્ણન છે, એટલે તમે એમ માની શકો કે ભાઈ આમાં સગુણનું હશે. હકીકતમાં એમને સાચા યોગીનું જ લક્ષણ બતાવ્યું છે. પછી આ તું સગુણ રૂપે હોય કે નિર્ગુણ રૂપે હોય કે એવી રીતે, પણ આપણે એમ માની પણ લઈએ કે જે રીતે વિવેચનમાં અહીંયા સગુણ સ્વરૂપ છે, તો બીજામાં સગુણની વાત છે અને ત્રીજા ને ચોથા શ્લોકમાં નિર્ગુણ ઉપાસનાની વાત છે. તો આપણે એ અપેક્ષાએ જોઈએ તો અહીંયા એમ કીધું જ કે મને યોગીઓમાં વધુ ચડિયાતા યોગી રૂપે લાગે છે. કોણ? સગુણ ઉપાસના અને સગુણ ઉપાસકો, ફોર્મ વર્શિપ. પાછી મારે મદદ લેવી પડશે કોઈની, વિનોબાજીની જ મદદ લઉં છું. વિનોબાજી એક સાલે કીધેલું, એક મા હોય, આ જો આ પઝલ છે, સિડનમ વાળા બધા બરાબર વિચારશે, એ લોકો એમ માનતા હોય છે કે એ લોકો હોશિયાર છે. એક મા છે, એના બે દીકરા છે, એક નાનો દીકરો છે, એક મોટો દીકરો છે. નાના દીકરાને માને પ્રત્યે ખૂબ પ્રેમ છે. ખૂબ પ્રેમ છે એટલે કે મા આજુબાજુ હોય તો એટલો હરખમાં હોય, એટલો આનંદમાં હોય, ઝૂલતો હોય, રમતો હોય, નૃત્ય કરતો હોય અને એકદમ નિશ્ચિંત હોય, અને મા મારી સંભાળ રાખશે એવી અને શ્રદ્ધા બી હોય, અને સતત માનું પડખું સેવતો હોય. અને મા જો થોડીક વાર પણ દૂર જાય ને, અરે સત્સંગ ભક્તિની વાત છોડો કે પિક્ચર નાટક છોડો, એ બાથરૂમ બી જાય ને, બિચારીને નાવા બાવા તો જવું પડે ને, તો એના વિરહમાં રડવા લાગે છે, એટલો એને મા પ્રત્યે પ્રેમ છે. એ જ માનો મોટો એક દીકરો છે, જેને પણ મા માટે બહુ પ્રેમ અને શ્રદ્ધા છે, પણ એ મોટો થયો છે, માથે જવાબદારી છે, ઓફિસ જવું પડે છે, દર એક બે મહિને એને પરદેશ બી જવું પડે છે ધંધા અર્થે,
કહેવાતા લાંબો ટાઈમ એને થોડું રહેવું પણ પડે છે અને એને મા માટે બહુ પ્રેમ છે, માને પણ એના માટે બહુ પ્રેમ છે. પેલા બાળક માટે બી માને બહુ પ્રેમ છે અને આ બાળક માટે બી માને બહુ પ્રેમ છે. પણ પેલો હાર્ડલી રહે છે, પેલો તો સતત રહે છે, પેલો નાનું બાળક તો સતત માના કેડમાં જ રહે છે એમ સમજો, ખોલામાં કેડમાં વળગીને રહે છે. અને પેલાને બી બહુ પ્રેમ છે પણ એ કઈ વારંવાર અને વિશેષ સમય રહી નથી શકતો માં સાથે, પણ એ માને ખૂબ ચાહે છે. બસ આટલી સ્ટોરી પતી ગઈ. હવે પ્રશ્ન એ છે કે એવી માને જ્યારે તમે પૂછો તને કોણ વધુ વાળો છે, અહીંયા પ્રશ્ન પહેલામાં એ હતું વધુ ચડિયા તો કોણ છે, વધુ વાળો કોણ છે, એમ જ કહેશે બંને. નહીં તારે એક જ જવાબ આપવાનો છે કે તને વધુ વાલો કોણ છે, તું કોની સાથે રહેવા ઈચ્છે છે. કીધું કે બંને, પણ એ કે તમે પ્રશ્નમાં શું છે કે એક જ જવાબ આપો, બંને નહીં બોલો. વધુ ચડિયા તો બેટર, બેટરમાં એક જ બોલવાનું છે, બે વચ્ચે હોય અને એક જ. આવી માને જો જવાબ આપવાનો હોય તો નેમિકુમારે શું જવાબ આપે, તમને જે લાગે તે જવાબ આપે. એટલું બધું કઈ ચિંતન મનનનો વિષય નથી. નાના બાળકનો જવાબ આપશે કે મોટાનો આપશે? એ કે છે મોટાનો. તું નાનો શેઠ મહેશભાઈ કાંઈ તો બોલવું પડશે ને, તમે તો પ્રમુખ છો, એજ્યુકેશનના સેક્રેટરી છો, આશ્રમના, તમે કાંઈક તો બોલવું જ પડશે. આ બે સિચ્યુએશન છે, એને બંને વાલા છે, બંનેને માં વાલી છે અને માને પણ બંને વાલા છે, પણ હવે કોઈ બી એકનું જ નામ આપવાનું છે. તમે નાનું કહો છો, મોટો, ચાલો નાના વાલા હાથ ઊંચા કરો, બધા મોટા વાલા હાથ ઊંચા કરો. જો 50-50 છે, 50-50 છે. શું કહું, જવાબ આપો. ના, જવાબ આપવો જ પડે એવું છે, મને બી આપવો નથી અને મારે બી ગોળ ગોળ જ વાત કરવી છે. પણ એક જ નામ આપવાનું છે અને આપવું જ પડે એમ છે. શ્રી કૃષ્ણએ અહીંયા જવાબ આપ્યો છે નાનો છોકરો. કારણ મોટો મારા વિના રહી શકે છે, નાનો મારા વિના નથી રહી શકતો. નાનાને તો હું એક બે મિનિટ ત્યાં જાઉં તો રડવા લાગે છે, દુઃખી થઈ જાય છે. મોટો એટલો મેચ્યોર થઈ ગયો છે કે એ મારા વિના મારી યાદમાં પણ મારી સાથે અનુસંધાન કરીને બેસે. મેં પહેલા જ કીધું મને બંને છોકરા વાલા છે, મારે બંને સાથે રહેવું જ. પણ હવે જો તમે જીદ જ કરતા હો કે કોઈ બી એકનું નામ આપો, તો હું કહું છું કે નાનો છોકરો મને વધારે વાલો છે. કારણ કે જો બેમાંથી ચોઈસ જ કરવાની હોય તો નાનો મારા વિના નહીં રહી શકે. એને દરરોજ મારા દર્શન જોઈએ, એને આ જોઈએ, તો હું એનો છું. એ જ જવાબ અહીંયા છે કે આ વધારે મને ચર્યાતો છે. આ સગુણ ઉપાસક એ રીતે, એમ નહીં કે નિર્ગુણ ઉતરચો કે નહીં, સુલભતાની દ્રષ્ટિએ સગુણ ઉપાસના નિર્ગુણ કરતા સુલભ છે. એ તો પાંચમા શ્લોકમાં આવે છે, સુલભતાની દ્રષ્ટિ. એમાં બી જોખમ છે, જોખમ તો એમાં બી છે, આગળ આવશે એ બધી વાત. સાતમા શ્લોક સુધી હું પહોંચું. જોખમ છે એમાં કે લક્ષ્ય ચૂકીને જો થાય તો શું થાય, પણ સુલભતાની દ્રષ્ટિએ, પ્રથમતાની દ્રષ્ટિએ એ પહેલું આવે છે. અને એવા ભક્તોની મારે વિશેષ કાળજી રાખવી પડે છે, સંભાળ રાખવી પડે, કારણ કે એ લોકો મારા વિના રહી શકતા નથી. હવે આ વાતનો વિસ્તાર આખા ત્રણ ચાર શ્લોકમાં થશે તે બરાબર સમજશે. તમારી અપેક્ષા ગમે તે હોય, અહીંયા સ્યાદવાદ નથી ચાલતો, અહીંયા સાચા નહીંની વાત ચાલે છે. અહીંયા પ્રમાણ નહીં, અપેક્ષા તો આ બી સાચું છે અને અપેક્ષા તો આ બી સાચું છે, પણ અહીંયા ભગવાને કઈ અપેક્ષાથી ઉત્તર આપ્યો છે. તું જે ભૂમિકાએ છે એ ભૂમિકાએ નિર્ગુણ બેસ્ટ બી હોય ને તો બી તારે સગુણનો જ અવલંબન લેવું પડવાનું છે. You cannot, you can only take the first step, only you can't jump just now. તારામાં એટલો વૈરાગ્ય જ નથી, આત્મનિષ્ઠા નથી કે યુ કેન જમ્પ ડિરેક્ટલી ઇન્ટુ નિર્ગુણ ઉપાસના. નહીં, એકમાં પુત્ર છે એના દર્શન છે, બીજામાં પુત્રનો પત્ર છે એના દર્શન છે. માં બંનેથી હર્ષિત થાય,
તમારો છોકરો યુનિવર્સિટીમાં ગયો હોય અને એ આવે તો બી ખુશ થાવ, અને એ ના આવે પણ એનો પત્ર આવે તો બી એ જ રુદન, એ જ હર્ષ, એ જ આનંદ અને એ જ દુઃખ અને બધું એ જ, અને એ છોકરાને ગમતી વાનગી બનાવશે અને ખાશે પોતે એકલી. એટલું તીવ્ર સ્મરણ પુત્રને જોવા માત્રથી નહીં, એના પત્રને જોવા માત્ર બી છે. વાત બેસે? મને કોઈ કીધું કે કૃપા ઉદય પ્રત્યક્ષ કે પરોક્ષ કેવી, તને જેવા લાગતા હોય તેવા નહીં. સમજ્યા તમે? મને બી કૃષ્ણ જેવી ટેવ છે, રાઉન્ડ રાઉન્ડ. પેલા કે ગણપતિની ઉપાસના કરી, ગણપતિ પણ કેટલી વિનંતી કરી કે મને આમાંથી ઉગાર, આમાંથી ઉગાર, કશે ઉગાર્યો નહીં. તો હવે મૂર્તિ તો હતી, તો હવે મૂર્તિ તો રાખી અને જરા સાઈડ પર હટાવી દીધી, પણ એમ કે નહીં. અને પછી બીજા કોઈ ઈષ્ટદેવને મૂક્યા, પછી એનું ધૂપ દીપ વગેરે કરે, અને પછી ધૂપ સલી એની કરે, અને એ ધૂપ ગણપતિ પાસે જાય ને તો કે ગણપતિએ મારો ધૂપ બી હવે સૂંઘવાનું નહીં, કઈ કરતા તો છે નહીં મારા માટે, તો એને મારો ધૂપ બી સૂંઘવાનું નહીં. તો એને કીધું કે એ કેવી રીતે થાય પાછું? પાછું ડરે તો ખરા જ, ગણપતિનું વિસર્જન તો અમુક તારીખે જ થાય, એની પહેલા તો થાય નહીં પાછું. એટલે એને શું કર્યું, બે પેલા રૂના ગોળા બે નાકમાં નાખી દીધા કે નહીં, તમે કાંઈ મારા માટે કરતા નથી, હું તમારા માટે કાંઈ નથી. ગણપતિ પ્રસન્ન, ગણપતિ પ્રગટ. તો કે હવે અત્યારે આટલી વાર જોઈ તો કે પણ અત્યારના તે મને પ્રત્યક્ષ માન્યો, અત્યાર સુધી મને પ્રત્યક્ષ માનતો તો ક્યાં, મને પથ્થરની મૂર્તિ કે માટીની મૂર્તિ માનતો હતો, આજે મને પ્રત્યક્ષ માને. તું જેવા રૂપે એને ભજશે, ઉપાસશે, એ રીતે પડશે. એટલે બધું હું કોઈના માટે હું જનરલ સ્ટેટમેન્ટ કરી શકું એમ છું જ નહીં. જો આ પત્ર વાંચીને તને પુત્રના દર્શન થાય એવી પ્રતીતિ થતી હોય તો તારા માટે પ્રત્યક્ષ, પણ તારી એવી ભૂમિકા ન હોય વૈરાગ્યની, ભક્તિની, અનુસંધાનની, તો તને બીજા કોઈ દેહધારીની જરૂર છે. યુ ડિસાઈડ, એમાં વાય આર યુ ટેકિંગ અ જનરલ સ્ટેટમેન્ટ ફ્રોમ માય સાઈડ? અરે તારી પાસે પ્રત્યક્ષ હશે એ બી પથ્થરની મૂર્તિ બની શકે, તું એની સામે જો સંકલ્પ વિકલ્પ કરી શકતો હોય, વલીન ભાવો કરી શકતો હોય, તો પ્રત્યક્ષ બી ફોર્મ નથી, પ્રત્યક્ષ છે જ નહીં. અને જો પેલું કરતો, તારી ભક્તિ કેવી છે, અંતે તો બધાએ નિર્ગુણમાં સરકવાનું છે જ, પણ અંતે સરકવાનું છે એટલે હમણાં જ સરકવાનું છે એવું બી નથી. એટલે પ્રાથમિકતાની દ્રષ્ટિએ, સુગમતાની દ્રષ્ટિએ અને અનુક્રમની દ્રષ્ટિએ તારે પ્રથમ એ કરવું પડશે. એટલે એ મને બહુ વાલો છે. પેલાનો વાલ તો અમે પ્રગટ કર્યા વિના ચાલી શકે છે, હું મારો વાલ પેલા માટે પ્રગટ ન કરું એ બી ન પ્રગટ, એ મમ્મી મમ્મી નથી કરતો, મમ્મી મમ્મી કરીને રડતો નથી, પણ એ મને ચાહે છે અમારે બોલ્યા વિના બી કામ થાય છે. પણ પેલા તો ભજન ગાય તો જ થાય, અને એ ભજન ગાતા ગાતા હું હરકાઉં તો જ એ પાછો આનંદિત થાય. એટલે આ સગન ઉપાસના તમે સમજ્યા નહીં જવાબ આપતા કે પેલો છોકરો શું કરશે. જેને મોટો છોકરો કીધું એને એ વિચાર્યું કે માં જો મોટા છોકરા સાથે રહેવા ચાલી જશે તો આ નાના છોકરાનું શું થશે, એ તમે વિચાર્યું? હા, નાના છોકરા સાથે રહેશે તો મોટો તો એ પોસિબલ છે, એને આવવું હોય તો એક વાર અહીંયા ઘરે મળવા બી આવશે, અને ને તો ફોનથી બી ચલાવશે, ને તો મનથી બી ચલાવશે. પણ પેલા માટે તો એની શક્તિ જ નથી. એ જેવો પરમાત્માનો વિરહ હશે તો કાં તો દુઃખી થશે, કાં તો પાછો ભોગ વિલાસમાં ઉતરી જશે. ઇફ હી ડઝ નોટ ગેટ દેટ સ્માઇલ, ઇફ હી ડઝ નોટ ગેટ દેટ દર્શન, તો એ તરત કાં તો વિરહમાં જઈને બહુ દુઃખી દુઃખી થઈ જશે, અને કાં તો આને પેલો વિરહમાં રહે છે તો બી એટલો જ કનેક્ટેડ રહે છે. એટલે ચડિયાતોની દ્રષ્ટિ, અહીંયા ચડિયાતો એટલે આમ નથી, એકચ્યુઅલી કોઈ ચોઇસ છે જ નહીં, આ ક્રમ છે, ભૂમિકા ભેદ છે. પણ ભૂમિકા ભેદ હોવા છતાં બી જે એટલી ઊંચી ભૂમિકાથી જ સ્ટાર્ટ કરતા હોય, દે કેન ગો ડિરેક્ટ ઇન ટુ નિર્ગુણ, દે કેન ચૂઝ, બટ યુ હેવ ટુ ચૂઝ અકોર્ડિંગ ટુ યોર કક્ષા, યોર ક્ષમતા. વાત બેસે છે કે નહીં? ફિલોસોફિકલી જવાબ નહીં આપો, હૃદયમાં જઈને જવાબ આપો. તમારું શું થશે એ નહીં, તો એ રીતે જવાબ આપો તો તમે આવે. ફિલોસોફિકલી જવાબ મળશો, આ કાગળિયાઓ કંઈ નહીં કરી શકે. હવે હૃદયમાં ઉતરીને જવાબ આપો, વાંચેલું કામ નહીં લાગે અહીંયા. એટલે એ વાત અહીંયા કરી કે શ્રેષ્ઠતાની દ્રષ્ટિએ ભલે નિર્ગુણ હોય, પણ અમે રિકમેન્ડ કરીએ છીએ સગુણ ઉપાસના. તારા કોઈ એક ઇષ્ટ રૂપને પકડી એની ઉપાસના કર, પણ લક્ષ્યપૂર્વક કરજે. આ લક્ષ્યપૂર્વક બહુ મહત્વનું છે, એ બી વાત સમજી લો. સગુણ અથવા તો ફોર્મ ઇઝ જસ્ટ અ પ્રવેશ દ્વાર ટુ એન્ટર ઇન ટુ દેટ ડિવાઇન રિલમ. એ દિવ્ય પ્રદેશમાં
જવા માટેનું એક દ્વાર છે, અને એ દ્વાર પર જ અટકી જાઓ તો બી ચૂકી જવાના છે. એ દ્વાર દ્વારા વડે અંદર જાઓ તો જ પાછું, એટલે નિર્ગુણનો લક્ષ ચુકાયો તો સગુણ પણ રહ્યું નહીં. સગુણ રહ્યું, સગુણ ઉપાસના નહીં, ઉપાસના શબ્દ કેન્સલ થઈ જશે, પછી એ રાગનો એક ખેલ રહેશે. નિર્ગુણના લક્ષ્યપૂર્વક થવો જોઈએ. એટલી સરસ વાત છે, સમજવાની કોશિશ કરો. કોઈ બી એક સંસ્થા બને, એક સંસ્થા કહો, કે શાસન નથી બોલતો, સંસ્થા જ બોલું છું. કોઈ બી એક સંસ્થા શરૂ થાય એ કોઈ વ્યક્તિથી જ શરૂ થાય, અને તે વ્યક્તિ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન ધ સંસ્થા, અને વ્યક્તિની નિષ્ઠા હોવી જ જોઈએ. આખું સાંભળ. સમ વન ટેક્સ ધ લીડરશીપ એન્ડ સ્ટાર્ટ્સ ધ મિશન, અને એ મિશન, એ વ્યક્તિ એટલું પ્રભાવક હોય, એનું વ્યક્તિત્વ એટલું બધું પ્રભાવક હોય, અને પ્રેમથી આપણે એટલા જોડાયા હોય, અને નિષ્ઠા અને કમિટમેન્ટના પરિણામો આપણે અંદરથી થતા હોય, એ વ્યક્તિ માટેની તમારી નિષ્ઠા વધે તો જ તમે સ્થિરતા, તમારા સંબંધમાં સ્થિરતા આવે, અને સંસ્થાનું પણ એ સારું છે. કારણ એ વ્યક્તિ નિષ્ઠા ધીમે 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 તત્વ નિષ્ઠામાં બદલાવવી જોઈએ, અને જો ન બદલાય તો એ વ્યક્તિ જેવો ગયો એટલે સંસ્થામાં અંધારું, સંસ્થા પડી ભાંગશે, સંસ્થામાં અંધારું થાય. કારણ કે એ વ્યક્તિ માટે જ આ આખું કરતા હતા, અને હવે વ્યક્તિ નથી તો ના, વી ડોન્ટ ઇવન વોન્ટ ટુ ડુ ગો એક્સેટ્રા એક્સેટ્રા એનીથિંગ ઓફ ધ સગુન વર્શિપ. હા, કોઈ કમાન બાંધવી હોય તમારે, તો બંધાતી હોય ત્યારે તમારે એક પિલર, એક બાંબુનો કે એવી રીતે આધાર આપવો પડે, જયારે સપોર્ટ, જયારે કમાન બંધાતી હોય. પણ જેવી એ વ્યવસ્થિત બંધાય પછી એ સપોર્ટ ન લઈ લો તો એમાં શોભા નથી દેતી કમાન. વ્યક્તિ નિષ્ઠા તત્વ નિષ્ઠામાં બદલાવી જોઈએ. વ્યક્તિ નિષ્ઠાથી જ યાત્રા શરૂ થશે. કોઈ કે અમે વ્યક્તિ પૂજામાં નથી માનતા, મેં કીધું આવો મારી સાથે વાદમાં આવો, મને વાદ બી આવડે, જલ્પ બી આવડે, ને વિતંડા બી આવડે છે. દસમા અધ્યાયમાં આવ્યું છે, ત્રણેયમાં ટ્રેન છું. તારું ખંડન કરવું હોય તો, મારું મંડન કરવું હોય તો, અને આપણે બેને ડિસ્કસ કરવું હોય તો, ત્રણેયમાં તું કે તે કરું, ચાલ. કે ના, વ્યક્તિ પૂજામાં બધા તમે લોકો બહુ વ્યક્તિ પૂજા વ્યક્તિ. મેં કીધું તો શું શું કરીએ અમે, બોલો તો આ મૂર્તિ અમે હટાવી દઈએ, ચલો તો અમે શું કરીએ. વ્યક્તિ તો બી વ્યક્તિનું સ્મરણ, અમે મૂર્તિ હટાવી, પણ તમને તો વ્યક્તિ પૂજાની જ ના પાડો છો, તો વ્યક્તિ તો અમારી આંખ સામે પાછો આવ્યો. તો કે નહીં, વ્યક્તિની અંદર શક્તિ જોવાની. તો મેં કીધું અમે નથી જોતા, એ તમે કઈ હિસાબે કહી શકો. તમારી વાત તો એકદમ સાચી, પણ હવે એ અમે કઈ રીતે સિદ્ધ કરીએ કે વ્યક્તિની અંદરની શક્તિ પણ અમે જોઈ રહ્યા છે? કારણ કે જો ખાલી વ્યક્તિને ઉડાવી દેવાથી એ સિદ્ધ થતું હોય કે તમે શક્તિને જોવત ને વ્યક્તિને, એ મને માન્ય નથી. પછી મેં તમારા આરાધ્ય કોણ? તો કે એક સાધ્વીજી સાથે વાત થઈ, મારે નામ બામ નથી આપવું. પછી સાધ્વી, તમે તમારા આરાધ્ય ભગવાન મહાવીર? મેં તો કેમ, કોઈ વ્યક્તિને યાદ કરી રહ્યો તમે? તો કે નહીં, અમે એની અંદરની વિતરાગતા જોઈએ. તો મેં કીધું મેં આમની અંદર પોતડી ક્યારે જોઈ? મેં પોતડી જોઈ ને પાંસળીઓ જોઈ છે. આમાં પાંસળીઓ જોઉં તો મને એમ લાગે કે બિચારો માણસ છે કોઈ, એવું મને લાગે. પાંસળીઓ જોઉં તો આટલો વીક છે. મારા સંગીતના સર એક વાર કીધું, વાઈ સો વીક? મેં તો એ તો કોઈ દિવસ મને ખ્યાલ જ નથી આવ્યો વાઈસ, બીકોઝ આઈ બીકમ સો સ્ટ્રોંગ ઇન હિઝ પ્રેઝન્સ, સો આઈ નેવર રિયલાઇઝ ધેટ. શું વ્યક્તિ પૂજા? એટલે આ પ્રવેશ, જો આ વ્યક્તિ નિષ્ઠા તત્વ નિષ્ઠા, એમાં હજી સરળતા કરી આપી કે ડાયરેક્ટ વ્યક્તિ નિષ્ઠા તત્વ નિષ્ઠામાં નહીં બદલાય. વચમાં એક બીજું સ્ટેશન છે, એનીબડી કેન ગેસ? વ્યક્તિ નિષ્ઠા શુડ ટર્ન ચેન્જ ઇન ટુ તત્વનિષ્ઠા, અને તત્વનિષ્ઠા હોય તો વ્યક્તિ માટે એટલો જ પ્રેમ છે, પણ ત્યાં તમે અટકી નહીં રહો, ઇટ વિલ ગો ઓન. એ જ તત્વનિષ્ઠા, એ જ તત્વનિષ્ઠા. વચલી એક છે સંઘ નિષ્ઠા. સંઘ નિષ્ઠા, આ વાત બુદ્ધે કરી. બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, વચમાં સંઘમ શરણમ ગચ્છામી. એ ક્યાં તમને ફાવે છે? હમણે અમે તો તને સાહેબ સાથે ફાવે, બાકી અમને બીજા બધા સાથ ના ફાવે તો તને તત્વનિષ્ઠા થવાની બી નહીં.
હાર્મની સાથે જો તું સંઘની અંદર રહી ન શકતો હોય, સંઘ માટે તને બુદ્ધ અને ધર્મ જેટલું માન ન થતું હોય, તો તું તત્વ પર જઈ શકશે નહીં. પહેલા એકને પ્લુરલમાં બદલી અને પછી એને અલોપ કરવાનો છે, પછી એને અદ્રશ્ય કરવાનો છે. પહેલા એને ઝાંખો કરવા માટે બધામાં અમે બધા મળીને એમ કરીને સંઘ નિષ્ઠા લાવ. એટલે ત્રણ આવ્યું, સિદ્ધ નિષ્ઠા, સંઘ નિષ્ઠા, સિદ્ધાંત નિષ્ઠા. ત્રણ સ આવ્યા. સિદ્ધ નિષ્ઠા એટલે બુદ્ધ નિષ્ઠા, બુદ્ધમ શરણમ, વચમાં સંઘમ શરણમ. અને એ આવે વેન યુ કેન ફીલ વી ઓલ આર વન, દેટ હાર્મની. જસ્ટ ઇમેજિન, ઇન્ડિયા ઇઝ સચ અ કન્ટ્રી, એવરી 25 કિલોમીટર્સ ધ ડાયલેક્ટ ચેન્જીસ. લેંગ્વેજ હજી ન બોલું, પણ એવરી સ્ટેટ ચેન્જીસ, લેંગ્વેજ ચેન્જીસ. મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં આવ્યા તો ગુજરાતી, ગુજરાતીમાંથી રાજસ્થાનમાં ગયા તો રાજસ્થાન, ત્યાંથી જરાક એક સ્ટેટ આગળ ગયા તો પંજાબી, પંજાબથી ઉપર ગયા તો પાછા એ કાશ્મીર વગેરે. એવરી સ્ટેટ, એટલે સ્ટેટ કેટલું હશે, બધા બધા 500-700 કિલોમીટરમાં તો સ્ટેટ બદલાય જ. એવરી 400-500 કિલોમીટર ધ હોલ લેંગ્વેજ ચેન્જીસ, ડ્રેસ ચેન્જીસ, ફૂડ હેબિટ્સ ચેન્જીસ, એવરીથિંગ. અહીંયા તમે ઢોકળા ઢોકળા કરો તો ત્યાં પેલું પેલી કઈ પીઠ કે ખાલી પીઠ, ખાલી પીઠ આવે મહારાષ્ટ્રમાં જાવ તો. અને હજી થોડું કર્ણાટકમાં ઉતરો તો એવું ને, હજી નીચે ઉતરો તો કઈ રસમ રસમ આવી જાય પાછું કેરેલામાં. એવરીથિંગ ચેન્જીસ, ધ વે ઓફ ઇટિંગ, ધ ડ્રેસિંગ સેન્સ, સાડી પહેરવાની સેન્સ, આખી સાડી પહેરવાની રીત આખી. એવરી 400 કિલોમીટર્સ ઇટ ચેન્જીસ, પણ એવરી 25 કિલોમીટર્સ ધ ડાયલેક્ટ ચેન્જીસ. થોડું થોડું તો ભેદ તમે આવો, તમે ખાલી વાપી આગળનું ગુજરાતી અને સુરતનું ગુજરાતી જુઓ, તમને ફરક પડી જાય. અને હમણાં અમદાવાદ વાળા બેન છે કે નહીં, ક્યાં છે એ બેન બોલે એટલે આપણે, અમે તરત કીધું તમે બે બોલો, બે બે નહીં બે, એટલે આપણે ખબર પડી જાય અમદાવાદી ગુજરાતી છે. આવી જ્યાં સ્થિતિ હોય, આટલા બધા વિવિધ કલ્ચર અને વિવિધ લેંગ્વેજ અને એવરીથિંગ, આટલી બધી ડાયવર્સિટી છતાં આ દેશ આવો ને આવો અખંડપણે રહ્યો છે, એ કોઈ પોલિટિકલ કે ઇકોનોમિક કારણથી નહીં, બટ ધેર ઇઝ સમ કરે ને, જે આ લોકોને લોકસભામાં કરવું હોય તે કરે ને. કોણ કાશ્મીરથી છૂટું, કાશ્મીર છૂટું થવાનું નહીં. એમ બધા પેપર ખાલિસ્તાન બોલે ને, આસામ બોલે ને, પેલું બોલે ને, નીચે પેલું કોણ તામિલિયાઓ બોલે જેવી, પણ કાંઈ નહીં. એ 5-25-50 માણસ બોલે છે, કશું નહીં. દેર ઇઝ સમ થ્રેડ વિચ ઇઝ ટાઈંગ અસ. એવું સંઘમાં થવું જોઈએ. દેર કેન નોટ બી મેની ગ્રુપ્સ ઇન અ સંઘ. એ વનનેસ. સંઘમ શરણમ ગચ્છામી. ઇનફેક્ટ આઈ વોઝ ટેલિંગ મહેશભાઈ કે મારે 2010માં આશ્રમ 10મા વર્ષમાં પ્રવેશ કરશે અને 2011માં આશ્રમને 10 વર્ષ પૂરા થશે. મારે જગતમાં હવે એક જ નામ રહેવા દેવું, શ્રીમદ રાજચંદ્ર મિશન. ઓલ ધ આશ્રમ્સ આર ઇન ટુ ઇટ. યુ કેન સે ધીસ પ્રોગ્રામ ઇઝ ઓર્ગનાઇઝ બાય શ્રીમદ રાજચંદ્ર મિશન બ્રેકેટ ધરમપુર. ઇટ્સ ઓકે. ધીસ બાય શ્રીમદ રાજચંદ્ર મિશન બ્રેકેટ કોબા ઓર બ્રેકેટ સાયલા ઓર બ્રેકેટ દેવલાલી ઓર બ્રેકેટ વવાની, એનીથિંગ. એમાં શું? બટ ઇટ હેઝ ટુ બી વન સંઘ. હું શરૂ તો કરીશ જ આ અભિયાન, અને ઈશ્વર ઈચ્છા જેમ હશે તેમ થશે, પણ હું શરૂ તો કરીશ જ. બધા પાસે ભીખ માંગીશ, પહેલા હું મારું દાન કરી દઈશ, પછી આગળ વધીશ. પણ બધાની આઈડેન્ટિટી એક આ મોટા પગલાની અંદર એની જ મુખ્યતાએ આગળ ચાલે. અત્યારે બી કોઈ એવો ભેદભાવ હોય એવું હું માનતો નથી, બિલકુલ ભેદભાવ હોય કે ક્લેશ હોય એવું બિલકુલ મારું માનવું નથી. પણ વધારે શોભા, વધારે તાકાત વ્યક્તિમાંથી તત્વમાં જવાની આપને તો જ આવશે જો આપણે ઇન્ડિવિજ્યુઆલિટી ગુમાવી દેશે, તો વધારે તાકાત આપની આવશે. અને અને એમ કરતા કરતા હજી તો ઘણું આગળ ચાલવાનું છે, આટલા પર અટકી ન જવાનું, આટલું તો કરવું જ છે. એમ મેં કીધું, તમે આશ્રમનો વિકાસ કરો એનો વાંધો નથી, પણ યોર લક્ષ્ય ઇઝ ઓનલી નેશનલ ઇન્ટિગ્રેશન, તો માઇન્ડ ઇઝ ઇન્ટરનેશનલ. એક્ઝામ્પલમાં મેં આપ્યો, નોટ ઇન્ટરનેશનલ અમેરિકા જયા કરવું એમ નહીં, કે તમારું કોઈ આટલું હોય તો હું આખી માનવતા સુધી પહોંચું, પણ એની પહેલા આ ફર્સ્ટ સ્ટેપ તો લઉં કે નહીં. પણ સમવેર જો સંઘ નિષ્ઠા ન હોય, યુ આર સો અહંકારી
કે તમને બધે ન બધા સાથે ન ફાવે, તમને ગ્રુપમાં ન ફાવે, તમને એકલા એકલા જ સંબંધ, તો તમે વ્યક્તિ પર જ અટકી રહેવાના, તમે તત્વ પર નહીં જવાના. કારણ કે આ વ્યક્તિને છોડવો પડશે બધે, અને બધામાં જોવો પડશે એ વ્યક્તિને, અને એ બધામાં આને પણ એ જ પ્રેમ છે, આને પણ આ જ પ્રેમ છે, આને પણ આ બધાની શક્તિઓ ઓછી વધતી છે, એ જ પ્રેમ, એ સંઘ નિષ્ઠા આવશે. યુ વિલ નીડ મોર લવ દેન લવિંગ વન પર્સન. યુ વિલ નીડ મોર. ટુ લવ મી ઇઝ વેરી ઇઝી, બટ ટુ લવ માય પીપલ યુ વિલ નીડ ટુ લીવ યોર લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ ઓલ્સો. અને એ ગયું તો તમારે કંઈક તત્વ જોવું પડશે, ને તો હવે દક્ષિણાબેનમાં તમને શું ગમવાનું, તો આ અમિત ક્ષેત્રમાં તમને શું ગમવાનું, પણ બધાની ખૂબ પેનેટ્રેટ કરીને તમારે કંઈક ભક્તિનો અંશ જોવો પડશે. હવે આમાં બી ભક્તિ, આમાં બી ભક્તિ, આમાં બી ભક્તિ, તો હવે તત્વ તરફ ગયા ને તમે, વ્યક્તિ છૂટી જ ગયું ને, વ્યક્તિ છોડવું જ પડે. બધા આવા લોકોમાં જો તમારે સારું જોવું હોય તો તમારે ઊંડા ઉતરવું પડે. આમાં તો આપણે ઉપર ઉપરથી બી બધું પકડી લઈએ, કારણ કે દેખાય જ છે કરુણા વિતરાગતા વગેરે. આ બધામાં કંઈક સારું જોવા માટે ઊંડા જવું પડે, અને ઊંડા જાઓ ત્યારે એ લોકોનું વ્યક્તિત્વ છોડતા જાઓ, અને છોડતા જાઓ એટલે તમે સિદ્ધાંત તરફ જઈ રહ્યા છો, તત્વ તરફ જઈ રહ્યા છો. હાર્મની વિલ કમ ફ્રોમ પીસ. એટલે વ્યક્તિનિષ્ઠા જોઈશે જ. તમે કહે કે અમને તો આત્મામાં રસ છે, પણ વ્યક્તિમાં રસ તો, અરે અહીંયા બી રહેવો, તમારે અહીંયાની ડિસિપ્લિન તો પાળવી પડશે ને. તમે સરેન્ડર કરો ન કરો એ તો તમારી હૃદયની વાત છે. એ તો બોલનારને બી ખરેખર હોય છે કે નહીં, કે ન બોલનારને બી હોય, એ કોણ ચેક કરે? અરે પોતાનો વિકાસ સાધવા આવ્યા છે. નો નીડ. યુ કેન કીપ યોર ભક્તિ વિથ તત્વ એન્ડ સિટ વિથ અસ. એ પરમ તત્વ, કારણ કે હું બી એ પરમ તત્વનો ઉપાસક, તમે બી એ પરમ તત્વના ઉપાસક. એટલે આ સગુણ નિર્ગુણનું આમ સામાન્ય નહીં સમજો. આ સગુણથી શરૂ કરીને નિર્ગુણ સુધી પહોંચવું જ પડશે. શરૂ સગુણથી જ કરવું પડશે. સુલભતા આની જ છે, દુર્લભતા છે આની. એ તો પાંચમા શ્લોકમાં સ્પષ્ટ કરે છે કે આ દુર્લભ ને દુષ્કર છે. અને જેનો વૈરાગ્ય જેટલો ઓછો ને દેહાભિમાન વધારે, એટલું એને નિર્ગુણ ઉપાસના એટલું ડિફિકલ્ટ લાગશે. હમણાં ત્રીજા ચોથામાં આત્માનું વર્ણન ચાલશે, બિલકુલ રસ નહીં પડે તમને. અને હમણાં આ પાછું ગાશે ને પરમ કૃપાલુ સદગુરુ રા, એ પાછા તાનમાં આવી જશો તમે. તમે હું આખું વાંચું છું આખું વર્ણન, અચિંત્ય છે ને અવ્યયમ છે. તમે કહો જલ્દી પૂરું કરે, આ લાંબુ ન કરે તો સારું. નહીં, જેવી તમારી ભૂમિકા, પણ લક્ષ્યપૂર્વક કરશો તો આગળ વધતા વધતા તમારે આ જ બધું જોવાનું છે એમનામાં. આ વ્યક્તિમાં પાંસલીઓ નથી જોવાની, આ વ્યક્તિમાં અહીંયા જે નવ લક્ષણ બ્રહ્મના બતાવ્યા, એ જયારે મેનિફેસ્ટેડ ફોર્મમાં છે, તમને વ્યક્ત એ દેખાતા જશે, તેમ તેમ તમારો વિકાસ હોત. પછી તમને બધામાં દેખાય એટલે સંઘ બની જાય. પણ છતાં અત્યારના તમારો સંઘ એ જ છે કે જે પરમ કૃપાળુદેવને સમર્પિત છે. પછી તમારી સંઘની વ્યાખ્યા ઓર બદલાશે, જે સતના ઉપાસક છે. પછી તમારી વ્યાખ્યા ઓર બદલાશે, જે સત સ્વરૂપ જ છે. ઉપાસે કે ન ઉપાસે, નાસ્તિક ભલે ન ઉપાસે આત્માને, પણ એ આત્મા તો છે ને. એમ કરતા કરતા તમે તમે ખુદ નવાઈ પામશો કે તમારું ફેમિલી કેટલું મોટું થઈ ગયું. વસુધૈવ કુટુંબ, બોલ બોલ નહીં કરો, ટ્રાય ટુ ફીલ ઇટ. એની વન યુ મીટ યુ ફીલ, ઓ આ તો મારો. હવે આપનો ઓળખતા બીનો ચાંદેલો કર્યો તારા નામનો, ને નહોતું પૂછ્યું કયા ગામનો ને બધું, એમ જ આ વ્યક્તિ નહીં. હવે મને કઈ બીજું જ મેં જોયું, તો હવે તું કયા ગામનો છે ને, દશાશ્રી માલિક છે કે વિસા ઓસવાલ છે, કોને ઇન્ટરેસ્ટ છે? એમ કર્યો ને તારા નામનો ચાંદલો. આ વ્યક્તિ નિષ્ઠામાંથી ધીમે ધીમે તત્વ નિષ્ઠા તરફ આગળ વધવા, અને બધાએ એ રીતે જ શરૂ કર્યું છે. સ્વામી રામતીર્થ તો તમને નિર્ગુણ ઉપાસનાના આમ ટોપ ને ટોચના સાધક લાગે. એના આઠે વોલ્યુમ મેં વાંચ્યા છે, 84માં વાંચ્યા છે. અને એમને જ્યાં દેહ છોડ્યો એ સ્થળે ગયા છે, એમને જ્યાં ધ્યાન વગેરે કર્યું તો ત્યાં ગયા છે. બાકી એમને વિશેષ ટાઈમ તો લાહોરમાં રહ્યા હતા, એટલે આપણે તો ત્યાં ન જવાય, પણ અહીંયા ચંબા અને બધી જે જગ્યા પર અમે ગયા છે, અમે ત્યાં મેડિટેશન બી કર્યું. અને મને તો જબરદસ્ત ખુમારી આવતી એમને. હમણાં જે બધા દ્રષ્ટાંતો અપાય બધા 84ના અભ્યાસના. રામ બાદશાહ જા બેટા કલ તેરે વહાં રામ બાદશાહ આયેગા. એમ કે ક્યારે બી હું તો વાપરતા જ નહીં ને, રામ બાદશાહ આયેગા. પેલા ને બી કઈ બાદશાહ આવે તો મારે તૈયારી કેવી કરવાની પાછી, અને લંગોટી વાલો આવે પાછો. જબરી કુમારી હતી. તેના પ્રેસિડેન્ટને મળે તો બી જાપાન બી ગયા હતા, અને કેટલા બધા દેશમાં ધર્મ પ્રચાર માટે ગયા હતા. અને એની કુમારી, પણ એની શરૂઆત તમને ખબર છે? એ વોઝ મેથ્સના પ્રોફેસર હતા,
લાહોર યુનિવર્સિટીમાં ત્યાં રાવી નદી વહેતી, પેલી પાંચ નદીઓ છે ને, ઝેલમ ને ચેનાબ ને સતલેજ ને બ્યાસ ને રવિ ફાઈવ અને સિંધુ નદીની ટ્રિબ્યુટરી ઇન્ડસની, તો એ રાવી નદીના કિનારે દરરોજ સાંજના જાય, ચોદાર આંસુએ રડે, કૃષ્ણ માટે રડે, કૃષ્ણ માટે રડે, અને એની એના નખથી એની છાતી ચીરે અને બતાને બતાવે કે જુઓ અહીંયા છે મારો કૃષ્ણ, અહીંયા છે મારો કૃષ્ણ, એવો સગન ઉપાસક હતો. અને એમાં આગળ વધતા વધતા પછી કંઈક એવું જોયે કે બધામાં જે તત્વ વિલસતો એમને દેખાવા લાગ્યો. નરસિંહ મહેતો આપના, હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર રે, નિત સેવા નિત કીર્તન શું નિરખ શું નંદ નંદ કુમાર રે, એવી બધી સગુણ ઉપાસનાની વાત. એક બોલે છે બ્રહ્મ લટ કા કરે બ્રહ્મ પાસે, બધું આ એ બ્રહ્મ, પેલું બ્રહ્મ, તું એ બ્રહ્મ, હું એ બ્રહ્મ, બધું બ્રહ્મ જ દેખાય, એવરીથિંગ ઇઝ માય રિફ્લેક્શન, એવરીથિંગ ઇઝ માય એક્સટેન્શન. પણ શરૂઆત એની આવી જ થયેલી. અને પેલો ઓધવ જઈને કે આને ગોપીઓને કે તમે હવે થોડી નિર્ગુણની પ્રેક્ટિસ પાડો, તો એક જ પ્રશ્ન પૂછો, પેલો ચાલ્યો ગયો પાછો હરતમાં બેસીને, અમે કરશું તું કે છે તો, પેલો નિર્ગુણ અમારી સાથે રાસ રમવા આવશે, અમારી સાથે રાસ, તો કે એ બધું નિર્ગુણ કઈ આવે જાય નહીં, તો કે તું જા, રાસ રમ્યા વિના અમારી દિવસનો અંત જ નથી આવતો, અમને મજા જ ના આવે, કોણ આમ ઢોગા જેવો બેઠો રહે અને ધ્યાન કરે, અમારે ભજન કરવું હોય, અમારે તને નિરખવું હોય, બે વાત તને કરવી હોય, બે વાત સાંભળવી હોય. નિત્ય મન પરોવીને રાખવાની વાત, હા એ કન્ડિશન કીધી, નિત્ય યુક્ત, પ્રસંગે પ્રસંગે યુક્ત, પર્યુષણે પર્યુષણે યુક્ત નહીં, ઠોકર લાગે તારે ઠાકોરજી યાદ આવે તે નહીં, દુઃખ પડે તારે ઠાકોરજી ઠાકોરજી કરે તે નહીં, નિત્ય યુક્ત, નોટ આઉટ ઓફ મૂડ્સ, આઉટ ઓફ ઇમેન્સ લવ, નોટ આઉટ ઓફ મૂડ્સ, ઇમેન્સ લવ, નિત્ય યુક્ત હોવો જોઈએ. અને શ્રદ્ધા અડગ, શ્રદ્ધા ભાવથી યુક્ત થઈને, અડગ શ્રદ્ધા, ત્રણ ચીજ છે, અશ્રદ્ધા, અંધશ્રદ્ધા અને શ્રદ્ધા. મેં પાસે બધા સમય નથી, એક મિનિટમાં કહું, પેલો તને સ્વિમિંગ આવડતું નથી અને તું સ્વિમિંગ પુલ આગળ જઈને બેઠો છે, કમ દુર્ભાગ્ય કે સૌભાગ્ય જે બી ત્યાં બેઠો છે, અને બધા આમ ટપાટપ અંદર જાય છે અને એવા માછલીની જેમ આમ તરે છે, અને જેટલો નાનો હોય એટલું સરળતાથી સહજતાથી ને વધારે મોજ કરતો કરતો માછલી ને ટેડપોલની જેમ ચાલ્યો જાય, હા ટેડપોલની જેમ એકદમ. હવે આ ત્રણ જણ બેઠા છે કિનારે, અશ્રદ્ધા વાળો કે છે ભલે આખી દુનિયા તરી શકે, હું નહીં તરું, હું નહીં તરી શકું, મારું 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 સ્ટ્રક્ચર જ એવું છે, હું નહીં તરી શકું. આ નેગેટિવ જજમેન્ટ પાસ્ટ, નેગેટિવ જજમેન્ટ પાસ્ટ મારાથી નહીં જ થાય, એ અશ્રદ્ધા વાળો. મારે બહુ શોર્ટમાં કરવાનું છે એટલે કહું, પછી કોઈક રવિવારે આખું આના ઉપર જ લઈશ, શ્રદ્ધા અશ્રદ્ધા અંધશ્રદ્ધા ઉપર લઈશ. બીજો જે છે ને એ પેલા આમ ટપાક કરીને અંદર પડીને આમ આમ કરતો જે જાય ને એ જોઈને એટલો બધો ઉત્સાહિત થઈ જાય, અંધશ્રદ્ધા આને આવડે તો મને નહીં આવડે, આપણે સાલા પીએચડી છે સ્વિમિંગમાં નથી, પણ એને એમ લાગે કે વન પીએચડી મીન્સ આઈ એમ પીએચડી ઇન ઓલ, હી ડઝ નોટ નો વોટ ટુ ડુ, હાઉ ટુ ડુ, હાઉ ટુ ફ્લોટ, હાઉ ટુ મૂવ, નથિંગ, અને પડે ને પછી ફાંફા મારે ખાલી, અંધશ્રદ્ધા બીજાનું જોઈને ઢબાક કરીને પડી જાય. ત્રીજો છે કે જે બીજાને જોઈને ઉત્સાહિત થાય છે, પ્રોત્સાહિત થાય છે, પણ હી સ્ટડીઝ ધ પ્રિન્સિપલ ઓફ વોટર એન્ડ હેન્ડ મુવમેન્ટ એક્સેટ્રા અને બિલીફ વિથ અ કન્વિક્શન એન્ડ ધેન હી ગોઝ ઇન ટુ ઇટ, અને જ્યાંથી સ્ટાર્ટ કરું જ્યાંથી બરાબર સીધો ડીપમાં ના ઉતરે, સહેલોથી કરે ધીમે ધીમે અને કોન્ફિડન્ટલી પછી તરવા લાગે. તો અશ્રદ્ધા વાળો શરૂ જ નથી થતો, અંધશ્રદ્ધા વાળો શરૂ થાય અને તરત જ બંધ કરવું પડે છે એને, કારણ કે નાક કાન બધા ચાલ્યું ગયું, એને ખબર જ નથી પડતી કે પેલા લોકો અંદર જઈને બી નાક કાનમાં જતા નથી, અને મારું તો આમ અડધું નાક કાન ઉપર હતું તો બી કેવી રીતે ગયું અંદર, એમ કહે કે આ પાણી ક્યાંથી પક્ષપાત કરવા લાગ્યું આવી રીતે, એને કંઈ સમજાય નહીં, ઉલટું વધારે નેગેટિવ થઈને જાય, કારણ કે હવે આ કલયુગના પાણી બી કેવા થઈ ગયા, હું આની જેમ જ હું આની જેટલી જ મહેનત કરું છું પણ મારી સાથે કેમ આવું થાય, એ મારી સાથે એ એટલી વાય મી કરીને જીવ બાલ્યા કરે અને ધીમે ધીમે હી ક્લોઝ ઇઝ હિમસેલ્ફ. એ કીધું નિત્ય
ન સમજાય ત્યારે, સમજાય ત્યારની વાત નથી કરતો, સમજાય ત્યારે તો જ્ઞાનની જ મહત્તા રહેવાની. ન સમજાય ત્યારે તર્કવિતર્ક કેટલા થાય છે, સંકલ્પ વિકલ્પ કેટલા થાય છે અને અશુદ્ધ ભાવ કેટલા થાય છે, એના પરથી તમારી શ્રદ્ધામાં પાસ. સમજાય ત્યારે નહીં, સમજાય ત્યારે બધાનો ઉલ્લાસ એકદમ ટોચ પર જ હોય. ન સમજાય ત્યારે તમે ડાઉન કેટલા છો, અશુદ્ધ કેટલા થાવ છો, સંકલ્પ વિકલ્પ કેટલા આવે છે, તર્ક વિતર્ક કેટલા આવે છે, તમારું ડાચું કેટલું આમ પ્રસન્નતામાંથી ઉદાસીનતા ઉદાસમાં જાય છે, એના ઉપરથી નક્કી થશે તમારી શ્રદ્ધા કેટલી અડગ છે. સમજાય ત્યારે ને ન સમજાય ત્યારે એ છે જ. એ વિશ્વાસ જેટલો બાળકને હોય, મારા ટાઈમે મને ફૂડ મળશે જ, મારા ટાઈમે મારો કપડા મળશે જ, મારે ખાલી રમવાનું અને મમ્મી મમ્મી કરવાનું, બસ બસ મોજ કરવાનું, પણ ખાલી મમ્મી મમ્મી ભૂલવાનું નહીં. અને એક જ વારની બૂમમાં મમ્મી, એ રૂમમાં મમ્મી કે અને કિચનમાંથી પેલી ભાગતી ભાગતી જાય. પણ એ મમ્મી મમ્મી કેવું હશે એ આપણે શીખવાનું. તમે પેલું ડ્રામામાં ખબર છે ને કે પેલો ડ્રામા ચાલતો હતો અને બધા ભજન કરતા હતા, અને એ ડ્રામામાં પાછું નારદજીનું પણ હતું, દેવર્ષિ નારદ એનું બી એક પાઠ હતું, અને કૃષ્ણ ભગવાન બી હતા, એ ડ્રામાના કૃષ્ણ ભગવાન બી હતા. તે ગ્રીન રૂમમાં સિગરેટ પીતા હતા. સાચા કૃષ્ણ નતા જે એક્ટિંગ કરવાની હોય, તે એક્ટર તો બધું કરે. એ લોકોને તમે ગ્રીન રૂમમાં જુઓ ને તો પછી પિક્ચર જોવું ના ગમે એનું. તો એ તો સિગરેટ પીતો હતો અને બાર આખી મંડલી નારાયણ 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 વિઠ્ઠલ વિઠ્ઠલ ને કેટલી ગોવાલા ગોપાલા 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 કર્યા ગોવિંદા ને ઠેઠે. પેલો જે ચોકીદાર હતો તે કે આટલું બિચાર લોકો કેવી ધૂન કરે છે, તો જુઓ બાર, હા તમે અહીંયા બેઠા બેઠા સિગરેટ પીવો છો, સિગરેટ બી નહીં પેલી બીડી ફેંકતા હતા. કૃષ્ણલીલા હશે એવું કઈક હશે, રામલીલા જેવું કઈક હશે. પેલા કહે છે કે જો જ્યાં સુધી નારદ નહીં બોલે ત્યાં સુધી હું સ્ટેજ પર જવાનો નથી. સ્ક્રિપ્ટમાં લખ્યું છે કે નારદ એક જ વાર નારાયણ બોલશે અને આઈ હેવ ટુ જમ્પ. સાચા શ્રદ્ધા અને ભક્તિથી જે કરશે ને ત્યારે જ મારે સ્ટેજ પર જવાનું છે. ત્યાં સુધી ભલે ને એ લોકો રાડા રાડ કરે તો બી જવાનું નથી હું, કારણ કે કોઈ તારા અવાજથી ઇમ્પ્રેસ થઈને ભગવાન નથી પસંદ થવાનું. તું જે બોલવું હોય તે બોલ, તારી શ્રદ્ધા અને તારી ભક્તિ બસ. એટલે કીધું એ રીતે જે મને ઉપાસે છે એને હું બહુ પ્રસન્ન થાઉં છું. તો અચ્છા, એટલે ફિક્સ જો સગુણ ઉપાસના જો આપણું પાસ થઈ ગયું તો નિર્ગુણ વાળાને કેન્સલ કરી દે ને. તો હવે ત્રીજો ને ચોથો શ્લોક બિચારા નિર્ગુણ યાઓ માટે બી વાત છે. ત્વક્ષરમ નિર્દેશ્યમ યે ત્વક્ષરમ નિર્દેશ્યમ અવ્યક્તમ પર્યુપાસતે અવ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમચિંત્યં ચ સર્વત્ર ગમચિંત્યં ચ કૂટસ્થમચલં ધ્રુવમ કૂટસ્થમચલં ધ્રુવમ. સંનિયમ્યેન્દ્રિયગ્રામમ સંનિયમ્યેન્દ્રિયગ્રામમ સર્વત્ર સમબુદ્ધયઃ સર્વત્ર સમબુદ્ધયઃ તે પ્રાપ્નુવંતિ મામેવ તે પ્રાપ્નુવંતિ મામેવ સર્વભૂતહિતે રતાઃ સર્વભૂતહિતે રતાઃ. પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેટે વશમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એક રસ રહેનાર નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદ ગન બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે એ સગળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. મેં એટલે જ કીધું ને કે વાત કઈ સમજાશે જ નહીં, પેલા બી પામે જ ને આ બી પામે છે. આગલા શ્લોકમાં સગુણ ઉપાસનાને એન્ડોર્સ કરી કે એ લોકો મને પામશે, આ પામશે યોગીઓ મને, એ પરમેશ્વરને ભજે છે તે મને પામશે જ. અને આ શ્લોકમાં પાછા નિર્ગુણ ઉપાસકો પણ મને પામશે એમ કરીને એન્ડોર્સ કર્યું છે. ફોર્મ વર્શિપ એન્ડ ફોર્મ લેસ વર્શિપ એ બંનેને માન્ય કરી છે. પદ્ધતિ ભેદ છે, ધ્યેય ભેદ નથી.
અને હું તો ઓપ્શન બી નથી મૂકતો, કારણ કે ભૂમિકા ભેદે જ આ ઉપાસના થવાની છે. આ ભૂમિકાએ આ જ ઉપાસના થશે અને આ ભૂમિકાએ આ થશે. એટલે હકીકતમાં દેર ઇઝ નો ઓપ્શન. પણ તું કઈ ભાવ દશામાં છે એ ચેક કરીને કરાય. કોઈ વાર તારું ડાયરેક્ટલી ઇન્દ્રિય નિગ્રહપૂર્વક ઉપાસના ચાલતી હોય તો એ પણ જ્ઞાનીને માન્ય છે. એટલે કોઈ તમારી સાથે પેલું ભજન કરીને ડાન્સ કરવા આવી જાય તો એની ઉપાસના બી જ્ઞાનીને માન્ય છે. પણ કોઈને એમ થાય કે મારે શાંત આંખ બંધ કરીને બેસવું તો જ્ઞાનીને એ બી માન્ય છે. એટલે હવે બધા જે બંને ટાઈપના લોકો આ ઓપોઝિટ શ્લોક શીખી લેજો. જેને બહુ ડાન્સિંગ વાળું ગમતું હોય ને હલન ચલન કે આમ પેલું આમ ભજન ચાલે તો એને થાય તો એને ત્રીજું ચોથું વાંચી લે કે તું કર તારે કરવું હોય તો, પણ જે નથી કરતો એ પણ મને પામશે. અને પેલાને થાય કે આ શું નાચગાન ને બધું કરે છે, અંદરમાં સ્થિર થવાનો માર્ગ છે. કોઈકને એવું લાગતું હોય કે આ બધું દોડા દોડ ને બધું, તો એને જરા પેલું સાંભળી લે, બીજો મુખપાઠ કરી લેવો કે જેને આ રીતે પ્રેમ આવતો હોય ને એ મારી સાથે જોડાતો હોય તે મને માન્ય છે. અને એકબીજાને નહીં કેવું શ્લોકનું પોતાને જ કહેવું. નિરાકાર પાણી હોય કે સાકાર બરફ હોય ભિન્ન છે જ નહીં. ભગવાન મુક્ત છે. કૃષ્ણ કે જો મને બાંધવાનું નહીં, સગુણમાં આવો કે નિર્ગુણ, તારે જે કરવું હોય તું કર. મારું ઘર છે, મારે બેડરૂમમાં રહીને બારનું બંધ કરી દેવું હોય તો હું એમ બી અવ્યક્ત બી થઈ જાઉં. અને મારે હોલમાં આવવું હોય તો મારા ઘરે હું અલાઉડ કે નહીં? મારા ઘરમાં મારે રૂમમાં જઈને રૂમ બંધ કરવો હોય તો બી અલાઉડ કે નહીં? અને બહાર આવવું હોય ને હોલમાં આવીને સોફા પર બેસીને છાપું વાંચવું હોય તો અલાઉડ કે નહીં? તો ક્યારેક મારે વ્યક્ત થવું હોય ને કૃષ્ણ રૂપે આવવું હોય તો બી અલાઉડ? અને ક્યારે મારે એકદમ નિર્ગુણ નિરાકાર બ્રહ્મ રૂપે તારી સામે આવવું હોય તો બી અલાઉડ કે નહીં? અલાઉડ મને અલાઉડ કે નહીં? તમને પણ જે કરવું હોય તે અલાઉડ. પણ બંને રૂપને ભજજો, બંને રૂપ માટે પ્રેમ રાખજો. તમે જો સદગુરુને ભજતા એમ કહો કે અમને આત્મામાં કંટાળો આવે છે તો એ સદગુરુ જ ઇનસાઇડ ધ બેડરૂમ ઇઝ આત્મા. અને બેડરૂમ વાળો આત્મા જ જયારે હોલમાં આવી જાય તો સદગુરુ. એટલે તમે એકને માનો ને બીજું ના માનો તો તમને કંઈ બ્રહ્મનું સ્વરૂપ જ સમજાયું નથી. એટલે આ તો એનું વ્યક્ત રૂપ અને અવ્યક્ત રૂપ. અને આ વ્યક્ત આટલું આ 1924 થી 1957 સુધીનું રહ્યું આ રૂપ. 1924 વવાનિયામાં જન્મ અને 1957 રાજકોટમાં દેવી લઈ. તો આ તો આટલો ટાઈમ હોલમાં રહ્યો, પછી પાછો બેડરૂમમાં ગયો. તો હવે તમને હોલ વાળા જ ગમે તો બેડરૂમ વાળા નહીં ગમે. એટલે આ હાઈડેન્ડ સીકમાં તમે એકદમ અટવાતા નહીં, એક એકદમ મુક્ત રહેજો અને જોડાયેલા રહેજો. બસ તમારી ભાવ એકદમ તમારી ભાવની સ્થિતિ એટલી વધી જાય કે વિકલ્પો ઓછા થઈ જાય, ઓટોમેટિક ઇન્દ્રિય નિગ્રહ થઈ જશે. તમારી આંખ બંધ થઈ જશે, તમારું બોલવાનું બંધ થઈ જશે, તમે આમ શાંત ઓટોમેટિક થશે. અને તમારા ભાવ થોડા એવા થયા અને વિકલ્પો વધી ગયા તો તમને એમ થશે કે હું જોયા કરું, હું સાંભળું, હું સાથે બોલું તો બંને મને માન્ય છે એમ વાસુદેવ કહે છે. તો બાજુવાલાને ન માન્ય હોય ને તો જાય એ ડેશમાં. મને માન્ય, મારા ભગવાનને માન્ય છે તો પછી શું તકલીફ છે? કેવો હું મારું એક રૂપ તો તે જોયું ને, પેલું ચતુર્ભુજ પછી વિરાટ પછી આ તે, તો બીજું રૂપ કેવું છે એના માટેના આ બધા લક્ષણો છે. એક મિનિટમાં બધા લક્ષણ જોઈ લઈશું. અક્ષરમ પરબ્રહ્મ સ્વરૂપ છું, અનિર્દેશ્ય કેનોટ બી એક્સપ્રેસ્ડ, આંગળી ચીંધીને બતાવી ન શકાય એવો અનિર્દેશ્ય, અવ્યક્તમ કેનોટ બી સીન અનમેનિફેસ્ટેડ, જેમ બીજમાં વૃક્ષ છે પણ તમે બતાવી ન શકો. આ બીજમાં એ આખી પ્રક્રિયામાંથી બીજ વૃક્ષ બને તો વાત અલગ. સર્વવ્યાપક નિરાકાર સર્વત્ર જ્ઞાન અપેક્ષ, અચિંત્યમ ઇનકોમ્પ્રિહેન્સિબલ બિયોન્ડ માઇન્ડ એન્ડ ઇન્ટેલેક્ટ. તમને થાય કે એવું કેવું બિયોન્ડ માઇન્ડ એન્ડ ઇન્ટેલેક્ટ? તો તમને એક 2 વર્ષના બાલકને સંભોગનું શું સુખ છે તે સમજાવી આપું છું. હું એકદમ ડાયરેક્ટ ને ક્લિયર વાત કરું. તમને એમ લાગે વોટ ઇઝ ધીસ બિયોન્ડ માઇન્ડ એન્ડ ઇન્ટેલેક્ટ? જે હોય તે હોય ને ખબર પડવી જોઈએ. અમે પાછા સિદ્ધમ વાલા, અમે પાછા પીએચડી, અમે તો આટલા હોશિયાર છે. પણ પેલાની પાસે તમે એને સમજાવી આપો કે સંભોગનું સુખ છે, એની પાસે માઇન્ડ છે ને, એની પાસે ઇન્ટેલેક્ટ છે ને, એની માઇન્ડ અને ઇન્ટેલેક્ટમાં આ સંભોગનું પેલું નાગર સુખ ન જાણે કુમારી ને બધું કંઈક આવે છે ને આ દ્રષ્ટિમાં, પરનેલાનું સુખ વિચારી કુમારી કેવી રીતે જાણે ને. તમે આ 2-2.5 વર્ષના બાલકને સમજાવી આપો કે સંભોગનું સુખ શું છે. સંભોગની ક્રિયા બી નહીં, સંભોગનું એ એસ્ટસી એ મોમેન્ટ કેવી છે એને સમજાવી આપો, એ સમજશે?
તમે અત્યારે એને જે શીખવાડવું હોય તે શબ્દ શીખવાડશો ને એને એનો કોઈ બોધ જ નથી. એ કોઈ ગાલો આપે તો પણ એને કોઈ બોધ નથી. એ ભગવાનનું નામ બોલે તો પણ બોધ નથી, એને કોઈ બોધ જ નથી. એના માઇન્ડને ઇન્ટરલેક્ટમાં એ ચીજ ઉતરતી નથી ને તારા માઇન્ડને ઇન્ટરલેક્ટમાં બ્રહ્મ ઉતરતા નથી. તને કઈ રીતે સમજાવે, કારણ કે તારા માઇન્ડમાં ઉતરવાનું જ નથી. તમે નાના છોકરા હતા બધા સિદ્ધુને હું ગઈકાલથી કહું છું કે શેતે ગઈકાલે ટિકિટ બુક કરી અને એ બી દુબઈ આવે છે તો ચાલ તું બી આવ. નો બાપા, આઈ ડોન્ટ વોન્ટ ટુ કમ. અરે બોલો જીતુભાઈ, દુબઈ આવવાની એ ના પાડે છે. બોલો કેટલું કે મેં તને, હું તો બધે નથી આવવાનો પણ હું તને પેલું હોટલમાં મોકલીશ, પછી હું તને પેલું શું છે જોવાનું, બીજું 100-200 માલનું ટાવર છે એ તને જોવા મોકલીશ. તો કે મોડું બનાવે છેલ્લે ના પાડી દીધી, અને ના પાડીએ તો નથી આવતો. હવે એને કેમ સમજાવવું કે દુબઈમાં કેટલું સુખ છે? ઇન્વર્ટેડ કોમર્સ એના સેટ કરી આપો તમે. ચાલો એને એક પિંક ટોટી આપો, બસ ટોટી પિંક ખુશ. એને એનું દુબઈ, એનું હવાઈ બી એનું મળી ગયું, ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ બધું એનું એક ટોટીમાં છે. એક ટોટી આપી દો તો ખુશ. હા, ટોટી સિવાય તમે આખું જગત આપો અને ફ્રી વર્લ્ડ ટિકિટ આપો તો એને જવું નથી. એને કે એની બાઈનો ખોલો બહુ વાલો છે, એને તાજમહાલ બી એટલો વાલો નથી. બસ એના બુદ્ધિમાં તમે સેટ કરી આપો તો આ બુદ્ધિમાં કઈ રીતે આવવાનું એ ચીજ. કુટસ્થ, કુટસ્થમ, કુટસ્થ, કુટસ્થ એટલે શું? કુટ એટલે એરન, એરન, એરન ઉપર પેલો હથોડો મારો અને એ વચમાં લોખંડનો ટુકડો મૂકો તો લોખંડના ટુકડામાં ફેરફાર થાય, લાંબુ થઈ જાય, નાનું થઈ જાય. કારણ કે લોખંડનો ટુકડો છે, એરન છે, લોખંડનો ટુકડો છે, અને હથોડો નાખો છો તો આમાં ફેરફાર પડે, પણ પેલું જે એરન છે એમાં કોઈ ફેર પડે નહીં. તેમ અમારો પરબ્રહ્મ કેવો છે, અમારું આત્મ સ્વરૂપ કેવું છે, કે એમાં કોઈ વિકાર શક્ય નથી. અવિકારી, નિર્વિકારી શબ્દ બી ન બોલાય, અવિકારી બોલાય. નિર્વિકાર તો આવ્યો હોય ને નીકળો હોય તો કોઈ વાર નિર્વિકાર બોલાય, તો અવિકારી, વિકાર થાય જ નહીં એવો છે. અચલમ, સ્થિર, ચલિત ન થાય એવો. ધ્રુવમ, અવિનાશી, નિત્ય. આવો જે 8 લક્ષણોથી લક્ષિત જે બ્રહ્મ છે તેની ઉપાસના જે ઇન્દ્રિયોને વશમાં રહીને કરે છે, એટલે અંતર્મુખ અભ્યાસ કરે છે. આ ઇન્દ્રિયોને વશ એટલે, વશમાં હોવી એટલે કોઈ નિયમથી નહીં, વિવેક અને વૈરાગ્યથી. ખાલી નિયમો લઈને કરશો તો દમન થશે, કોઈના પ્રભાવમાં આવીને પણ નહીં. વિવેક અને વૈરાગ્ય, ખૂબ ચિંતન મનન કરી, અને જ્યારે જ્યારે મન વિપરીત દિશામાં જાય, વિકારોમાં જાય, એની મન સાથે વાતો કરો. તમે કેમ ત્યાં તું બોલ્યો તો પર્યુષણમાં કે આત્મામાં જ સુખ છે અને અત્યારના નથી. ના તો કે નથી તો હું અત્યારે બી જાણું છું, પણ અત્યારના લાગે છે. કેમ લાગે છે? 5 મિનિટ પછી ભોગવ્યા પછી 5 મિનિટ પછી કેમ નથી લાગતું? આ જે તમે આજે સાંભળ્યું એ વિકાર વખતે પાછું એનું મનન કરજો, એપ્લિકેશન કરજો, ભાવોને બદલજો. કરતા કરતા તમે જોશો તો હવે એ વસ્તુ પ્રત્યે તમારું ચિત્ત આકર્ષિત નથી થતું. સંસ્કાર વશ નહીં થઈ જતા, સત્સંગને વશ રહેજો તમે. સંસ્કાર સર્વમાં સમબુદ્ધિ, 3 ચીજ રાખી. આવો 8 લક્ષણ વાળો બ્રહ્મ ની ઉપાસના 3 ચીજ ઇન્દ્રિય વશમાં રાખી, ઇન્દ્રિય નિગ્રહપૂર્વક અંતર્મુખ ઉપયોગ. સર્વમાં સમબુદ્ધિ, આ સમબુદ્ધિ ઇઝ દર્શન ભેદ, નોટ સહન. દર્શન જ હવે એનું જોવાની, એની દ્રષ્ટિ જ એવી બદલાઈ ગઈ છે કે એને સંભાવ રહે છે. લાઇક્સ ને ડિસલાઇક્સ પડ્યા હોય તો તમે સંભાવ ન રાખી શકો, તમે સહન કરી શકો કે મને આ બિલકુલ ગમતું નથી, આ ભાવના બેન આમ આમ કરે મને ગમતું નથી, પણ હવે હું સંભાવ રાખ. આ સંભાવ નથી, આ સહન છે. તમે કરી શકો? આ એક્ઝામ્પલ હતું. આ સહન કરવું છે. સંભાવ એટલે મને શું ફરક પડે છે, પણ આ નથી. તત્વ દ્રષ્ટિએ મને ન એમનાથી લાભ છે, ન મને એનાથી નુકસાન છે. હું આત્મા છું, હું સ્વતંત્ર દ્રવ્ય છું, એ આત્મા છે, એ સ્વતંત્ર દ્રવ્ય છે, એનાથી મને કોઈ લાભ નુકસાન નથી. અમારા બે વચ્ચે ખીણ છે, ખીણ, કે નથિંગ કેન કમ ફ્રોમ યર એન્ડ નથિંગ કેન ગો ફ્રોમ યર. તો વાય, આ દર્શન ભેદ થઈ ગયું છે એટલે હવે કોઈ વિકલ્પો થતા નથી. અને બીજું, તમે જે કરો છો તે લાઇક્સ આ છે, ડિસલાઇક્સ છે, પણ મનોબલ મક્કમ કરીને હું ડિસલાઇક વાળું સહન કરી શકું, લાઇક વાળું જતું કરી શકું, આ બધું કરી શકું, પણ મારી લાઇક્સ ડિસલાઇક્સના કારણે સૂક્ષ્મ વિકલ્પો તો છે જ. કારણ કે આ સારું છે એમ તો તું બોલ્યો ને લાઇક્સના કારણે, ત્યાં જ ગયો તું.
જેના દર્શનના ઠેકાણા ન હોય એના સંભાવના ઠેકાણા કેવી રીતે હોય? તમારે જો સંભાવ રાખવો હોય તો પેલા વર્ક ઓન યોર લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ. તમારા એ બધા કન્ડિશન્સ તોડતા જાઓ, ધારણાઓ તોડતા જાઓ, પછી ઓટોમેટિક તમને બધી સ્થિતિમાં સેમ ભાવમાં રહેશો, જેને કહેવાય સંભાવ. સેમ ભાવ, સંભાવ. અને છેલ્લું બહુ સરસ કીધું, સર્વભૂતેષુ સર્વભૂતનું હિત ચિંતન. આ નિર્ગુણ ઉપાસકની વાત કરી, જેને જગત સાથે કાંઈ લેવા દેવા ન હોય એમ આપણે માનીએ ને, બહુ અંતર્મુખ રહેતો હોય, જગતને કાંઈ લેવા દેવા નહીં, એને સર્વજીવની ચિંતા હોય, સર્વજીવની હિતની ચિંતા હોય. કારણ કે આ મને ગમે છે, આ નિર્ગુણ એ પણ મને જ ઉપાસે છે. ધ્યાનનો અંત મૈત્રીમાં આવે જ આવે, મૈત્રીનો અંત ધ્યાનમાં ને ધ્યાનનો અંત મૈત્રી, જો સાચું હોય તો. સર્વજીવનું જગ કલ્યાણ અને જીવન વિકાસ સાથે સાથે ચાલવાનું. જગ કલ્યાણનો ભાવ હોય પણ જીવન વિકાસનું ન હોય તો એ તો ઠગારું જ છે. મારે બધાનું હિત કરવું છે પણ મને ક્રોધ બી આવી જાય, મને અહંકાર બી આવી જાય તો એ તો સાવ ઠગારું છે. અને જીવન વિકાસનો ઇન્ટરેસ્ટ હોય પણ જગ કલ્યાણનો ન હોય તો એ અધૂરું છે, પાંગરું છે, ઓલું છે. જગ કલ્યાણ અને જીવન વિકાસ તમારી જે શક્તિ હોય તે. અરે કોઈ ચીજ કરો નહીં ને, પણ ખાલી બેઠા બેઠા શુભ ભાવના બધા માટે કરો તો બી બસ છે. તમારે કે માસ્ટર પ્લાન માટે ત્યાં આવીને હું ઈંટો ઉચકવાની જરૂર નથી, તમે અહીંયા બેઠા બેઠા બી ભાવના કરી શકો, તો એ મહત્વનું છે. જગ કલ્યાણ અને આવી રીતે કરે, હુ એન્ગેજીસ હિમસેલ્ફ ઇન ધ વેલફેર ઓફ ધી સોસાયટી, રેવેલ્સ ઇન ધ વેલફેર ઓફ ધ સોસાયટી, એ મને ભજે છે, તે મને પામે છે એમ વાત કરી. સો દેર ઇઝ નથિંગ લાઇક ચોઇસ મારા પ્રમાણે. ઇટ ઇઝ યુ હેવ ટુ ચેક તમારી દશા કેવી છે અને એ પ્રમાણે સત્સાધનની મુખ્યતા રાખીને આગળ વધવાનું. ઇફ યુ આર ફૂલ તો તમે ખાલી કચુંબર ખાઓ, અને ઇફ યુ આર વેરી હંગ્રી તો બદામનો શીરો બી ખાઓ. તો ડોન્ટ ફિક્સ, જે વખતે જે સાધનની જરૂર હોય એનાથી આગળ, પણ કનેક્ટેડ રહો નિત્ય યુક્ત, જે બીજા શ્લોકમાં કીધું નિત્ય યુક્ત, બસ અનુસંધાન પામો તો બસ. પાંચમો શ્લોક, તેષાં અવ્યક્તા સત્ત ચેતસાં, અવ્યક્તા સત્ત ચેતસાં, અવ્યક્તા હી ગતિર દુઃખમ, અવ્યક્તા હી ગતિર દુઃખમ, દેહવદ ભીર વ્યાપ્યતે, દેહવદ ભીર વ્યાપ્યતે. પણ સચ્ચિદાનંદ ગણ નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. ઉત્તમા સહજ અવસ્થા, મધ્યમાં ધ્યાન ધારણા, અધમ મૂર્તિ પૂજા, તીર્થયાત્રા અધમાધમ. સહજ અવસ્થા ઉત્તમમાં ઉત્તમ, ઉત્તમ. સહજ ન રહી શકો તો તમારે ધ્યાન ધારણા વગેરે કરવું જોઈએ, તો એ મધ્યમ પ્રકારની સાધના કહેવાય. ઉત્તમ તો નહીં, મધ્યમ. તમારે જે તત્વ તમે છો તમારી ભીતર છે એના માટે બહારમાં કોઈક જગ્યાએ સ્થાપના કરીને એને નવડાવવું દોડાવવું પડે તો એ અધમ સાધના છે. અને એ તો ઠીક, પણ એના માટે હજારો માઇલ તમારે દૂર જવું પડે એવું તીર્થયાત્રા એ અધમાધમ સાધના છે. પણ જે અધમાધમ હોય એને તીર્થયાત્રા કરવાની, પછી જે એમાં શું થઈ ગયું હોય એ તમે જેવી ગ્રેડેશન કરો તે. પણ અમે અમારું ગજુ હોય, તમે કહો કે પ્લેનના આટલા રૂપિયા, ટેક્સીના આટલા રૂપિયા, પેલા ગાડાના આટલા રૂપિયા, ચાલતા જવાનું ફ્રી ઓફ ચાર્જ. મારી પાસે પૈસા ન હોય તો હું કેમાં જાઉં? બિઝનેસ ક્લાસમાં જાઉં? મારી પાસે પૈસા ન હોય તો મેં અધમાધમ સાધના આ છે તો હમણાં આ કરું, પછી કમાઈશ તારે આગળ જઈશ એવી રીતે. એટલે ભલે આ ગ્રેડેશન છે, તમે તરત એમ કીધું ઓ આવું છે તો આપણે તીર્થયાત્રા તો કરવી જ ના જોઈએ. પણ તું કેવો છે? સહજ અવસ્થામાં રહેશે? હમણાં તમને સહજ અવસ્થામાં જવાનું કહીશ, તમે ઊંઘમાં ચાલ્યા જશો. તો તમારા માટે સત્સંગ કરવું યોગ્ય છે. ઉત્તમા સહજ અવસ્થા, મધ્યમાં ધ્યાન ધારણા,
જગન્યકો કે અધમકો, તો એ મૂર્તિ પૂજા અને તીર્થયાત્રા અધમાધમ. અને કપાવદેવ કીધું તીર્થયાત્રાનો ઉછરંગી બનજે. આમ તીર્થયાત્રાનો તને ઓ મારા ભગવાનની સ્પર્શેલી ભૂમિ એને ઉછરંગી રહેજે. મહાવીરના બોધને પાત્ર કોણ? 105મો પત્ર. પાછો એકાંતવાસને વખાણજે. બધું આ શું કરવાનું છે? ટ્રેન ભરીને જવાનું છે કે એકલા રહેવાનું છે? બેમાંથી એક કયો? એ આપણે લેવાના છે એક પર્યુષણમાં. મહાવીરના બોધને પાત્ર એ લેશું. આટલો મોટો વિષય જયારે નહીં હોય ત્યારે લેશું. પણ એ કક્ષા ભેદે જેમ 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 ભૂમિકા વધે તેમ તેમ સાધનનો અણગમો, નિંદા, નિષેધ કર્યા વિના ગો ટુ ધ નેક્સ્ટ સ્ટેન્ડર્ડ. અરે ફોર્થ સ્ટેન્ડર્ડ સાવ બેકાર, હોપલેસ. ફોર્થ સ્ટેન્ડર્ડ કાંઈ નહીં. અને નર્સરીમાં સાવ જિંગલ બેલ કર્યા, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર લાઈક અ ડાયમંડ ઇન ધ સ્કાય, સાવ હોપલેસ. આજે ભલે હોય, તે વખતે તું ત્યાંથી જ શરૂ થયેલો. એક નર્સરી રાઈમ આવડે તો 100 માણસને તો ગાય ગાયને સંભળાવતો હતો. અને તારા કરતા વધારે હરખ તારા મા બાપ. બેટા ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર બોલ, બેટા પેલું નૌકાર મંત્ર બોલ, ટેપ રેકોર્ડર રાખો તું ને અને પ્લે દબાવ્યા કરવાનું. પેલા ને હું કામ હેરાન કરે ચાખવાનું. તે વખતે માટે એ યોગ્ય હતું, તું ફર્સ્ટ ને બદલે સેકન્ડ સ્ટાન્ડમાં તો ફર્સ્ટ ની નિંદા નહીં, ફર્સ્ટ નો ઉપકાર માનવાનો. તું કર પણ નહીં એ સાધન. હવે તું એ સાધન નહીં કર, તું એવો અંતર મૂકો તો તાલી નહીં પાડે તો બી ચાલશે. અને કે આ કેવી તાલીઓમાં મજા આવતી ખબર છે? એના કારણે તો આજે તાલી વગર પણ હું આનંદમાં રહું છું. એમ સારું બી બોલ અને નહીં કર. તમે લોકો બધા સ્નાતક પૂજા બહુ સરસ કરો છો, આમ ઉભા રહો છો પેરનમાં અને આમ મુગટ પેરનવાળા બી કરે ને. સ્નાતક આમ દેવો માટેનું હોય, પૂજા કોઈ બી કરી શકે, નાગો આવે તો બી કરી શકે. પણ સ્નાત્રમાં જે ઉભા હોય એ બધા દેવલોક દેવોના પ્રતિકરૂપ છે. આવા ભિખારી જેવા દેવો ના હોય. એટલે આપણે મુગટ પહેરાવીએ, માળા બી પહેરાવીએ, એ એક આખું રિચ્યુઅલ એવું છે, યજ્ઞ એવો છે. અને પછી જે અષ્ટપ્રકાર કરે એમાં તો બધાને અધિકાર છે. તો જે હોય, હવે મારે નથી પહેરવો એવું મુગટ મુગટ, તો હું સીધો સીધો ત્યાં બેસું છું અને નિંદા બી કરતો નથી અને ઉલ્લાસપૂર્વક પણ પાર્ટિસિપેટ બી કરવું અને યોગ્ય રીતે ન કરવું હોય તો આશાતના જ છે. ક્રિયા માર્ગ તો એનું બરાબર એનું બતાડે છે, કાં તો કરો ને કાં તો બેઠા બેઠા ભાવમાં જ રહો ને ભક્તિ માર્ગે રહો. પણ તમે એકવાર ક્રિયામાં ઉતરો પછી તમે એમ કહો કે આવું બધું કેમ હોય, આમ જ કરવાનું ને તેમ. ભાઈ સાહેબ તો નીચે બેસને ભક્તિ કર ને. તું ક્રિયા બી કરવી હોય ને કચકચ બી કરવી હોય એવું નહીં કર. એ બાબી સ્થાનકવાસીઓને તો બહુ તકલીફ પડે કે હવે અમારે આમ આમ દીવો કરવાનો કે આમ આમ કરવાનું. એ તો બંને બાજુ હલાવવાનું. ત્યારે વિચારો એટલા અકળાઈ જાય કે હવે શું કામ આમ કર્યું કે આમ કર્યું, હવે શું ફરક ને. તો નહીં કરો ને, પણ નહીં કરો તો બી મોક્ષ છે. આ નિર્ગુણ ઉપાસના વાળા મને ભજે છે, મને પામે છે. પણ કરવું બી હોય અને કચકચ બી લાગે તો તું જ્ઞાનીનો વિરોધ કરે છે. જ્ઞાનીએ આ રૂટ બનાવ્યો હોય એ રૂટને તું ચૂકવાની કોશિશ નહીં. અહીંયા કીધું કે નિરાકાર નિર્ગુણનું ચિંતન કરવું એ દુષ્કર છે. કોના માટે? જેને દેહાભિમાન વર્તે છે. જેને દેહાભિમાન દેહાશક્તિ વર્તે છે તેને વૈરાગ્ય ઓછો છે. અને વૈરાગ્ય જ્યારે ઓછો હોય ત્યારે આત્માની વાત ગમશે નહીં, આત્માનો ભાવ ગમશે નહીં. આંખ બંધ કરીને બસ જોતા રહો જોતા રહો એ કશું ગમશે નહીં. જો વૈરાગ્ય ઓછો હશે તો એને શું કરવાનું? તો કે જેનાથી વૈરાગ્ય થાય એ તારી ભૂમિકા એ કરવાનું. તો કે તને પેલું ભજન કરતા તને મન તારું ભગવાનમાં જાય? તો કે અરે એટલી મજા આવે સાહેબ, કૃપાલુ કૃપાલુ ગોવિંદ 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 કરે, અમને કોઈ બીજો વિચાર ના આવે. તો એ વૈરાગ્ય છે. સંસારનો વિચાર ન આવે, સંસારનું એટ્રેક્શન ન રહે અને તું અહીંયા પરમાત્માની રહે તો એ વૈરાગ્ય છે. તો તારે વૈરાગ્ય જે કરવું જોઈએ તે નહીં કરવાનું, વૈરાગ્ય માટે જે કરવાનું હોય તે કરવાનું. કૂદકા નહીં માર. અરે બધા ધ્યાન કરે છે તો આમાં નેમિકુમાર અમે કીધું કે બાબા બહુ કંટાળો આવે ધ્યાનનો. તો તમે કહો તો ભક્તિ હું 3 કલાક કરું દિવસ. તું ભક્તિ કર ને, ભક્તિથી તું ભગવાનની નિકટ. ઇટ્સ અ ગુડ વે ટુ અટેન વૈરાગ્ય. યુ લવ હિમ સો મચ સો મચ સો મચ યુ ફોગેટ એવરીથિંગ એલ્સ, યુ ફોગેટ યોર સેલ્ફ. અહમને ભૂલી શકો ને સંસારને ભૂલી શકો તો વૈરાગ્ય. તો ઓલરેડી આ સગુણ ઉપાસના જ્ઞાનીને તો માન્ય છે, તો શું પ્રોબ્લેમ છે?
અને એક વખત એવું જ આવશે કે તને ભક્તિમાં ગાવાનું જ મન નહીં થાય, તને સાંભળવાનું જ મન થશે, પછી તને સાંભળવાનું મન નહીં થાય, વિચારવાનું મન થશે, પછી તને વિચારવાનું પણ મન નહીં થાય, એવો આઈસનો ક્યુબની જેમ આમ થીજેલો રહેશે ત્યાં. તો એ પણ જ્ઞાનીને માન્ય છે, આજુબાજુ વાળાને ભલે માન્ય ન હોય. અરે પણ દબાવી દબાવી એ ઉઠો, નાચવા માટે ઉઠો, બેસવા દે ને એને. હમણે એ શપક શ્રેણીમાં હતો અને તે આમ કર્યું ને તેમાં એ નીકળી ગયો બહાર, શપક શ્રેણીની બહાર. હા એ ઊંઘતો હોય ને તું કરે તો વાત આખી અલગ છે. એ ધારામાં હોય તો તું શું કામ ડિસ્ટર્બ. એની તારે તારી ધારાની નિંદા નહીં કરવાની, એની ધારાની નિંદા નહીં કરવાની, બસ એને એનું કરવા દે, બાજુમાં બેસીને તું તારું કર. અને બધા પછી ઉપર ભેગા થશું તારે તાળીઓ પાડીને કહેશું કેવું તમે આંખ બંધ કરીને કરતા હતા અને અમે ખુલ્લી આંખે કરતા હતા. ચલો આકાશનું ચિંતન કરો બધા, ચલો આમ આંખ બંધ કરો. આ તો કરવા લાગ્યો પાછો ધૂલ. આકાશનું શું ચિંતન કરે, આકાશ આંખ બંધ કરીને શું ઊંઘ જ આવે, બીજું શું આકાશનું શું છે. હવે હું કહું સોફાનું ચિંતન કરો, સોફો જો બધા કેટલા ખુશ થયા કે હવે કઈ બાઉન્ડરી આવી, હવે આવ્યું. પછી મોટા કોઈ મોટા સોફા, કોઈ નાના કર્યા, બધા પોતાની કલ્પનાના સોફા એ કર્યા. પણ સોફામાં કંઈક કરવામાં પણ મજા આવી, આ ભૂમિકાની વાત કરું છું હું. આકાશને તમને શું આવ્યું તો તમે સોફાનું ચિંતન કરો. આ સોફા સગુણ ઉપાસનાની વાત કરે કે તમને તરત જ કનેક્શન થઈ, આંખ બંધ કરો સીધું સોફા આવે, તમે સોફા પર બેસી ગયા મનોમન. તમે આંખ બંધ કરો, તમે કપાળુ દેવ આવે, તમે બસ ભક્તિના પ્રવાહમાં, તમે તમને ખબર પડે કે અત્યારે તમે ભૂલી રહ્યા છો. દેહનું ભાન ગયું, કાલનું ભાન, અમે ગાન તમારા ગાતા ગાતા અમે સમયનું ભાન ભૂલ્યા, અમે દેહનું ભાન ભૂલ્યા, અમે ઊંઘનું ભાન ભૂલ્યા, ભૂખનું ભાન ભૂલ્યા, એવું બધું બોલો છો ને. આ સગુન ઉપાસનામાં બી થયું ને, પેલો આંખ બંધ કરીને ભૂલે, આપણે તો ખુલ્લી આંખે ભૂલીએ. એટલે અહીંયા ચઢ્યાતું ને ઉતરતું હું કંઈ જ કરવા નથી માંગતું, હું કહું છું કે બસ ટુ સ્ટે કનેક્ટેડ શુડ બી યોર એમ. આ ધ્યેયને લક્ષ્યમાં રાખીને જે વખતે જે સાધન મારા ભગવાનને બધું માન્ય છે, એને કોઈ જવાબ આપ્યો જ નથી ચઢ્યાતું ચઢ્યાતું. કારણ કે નિર્ગુણની પણ એટલી જ એને પ્રશંસા કરી, પાંચમામાં એટલું કીધું કે એ ડિફિકલ્ટ ત્યારે છે જયારે તારામાં વૈરાગ્ય ઓછો હોય. આજો કે અરે હું આંખ બંધ કરું ધ્યાનમાં તો મન ભટક્યા જ કરે, તો નહીં કર, તું પૂજા કર, કાલે આવી જશે સ્નાત્રમાં, બહુ મજા આવશે અને તને કોઈ સંસારનો વિચાર નહીં આવે. આમ દાબી દાબીને ધ્યાન નહીં કર, ધીસ ઇઝ નોટ ધ રાઇટ વે. તું પેલા વૈરાગ્ય અને ભક્તિ ઉભી કર, એટલે ઓટોમેટિક ધ્યાન તારું ઇઝી બને. આમ આમાં મરી મરીને આમ હજી દસમાં પાંચ કમ થાય, હજી તો પાંચ મિનિટ ધ્યાન કરવાનું છે, આમ નહીં કર. આ તો તું બહુ કર્મ બંધ કરે છે, તને જોઈને કોઈને ધર્મ કરવાનું મન નહીં થાય. એના કરતા અત્યારે તને શેમાં વધારે, કયા સાધનમાં વધારે સ્થિરતા અને ઉમંગ આવે છે? તો કે બાપા પેલું ભજન, પેલું કૈલાસ ખેડનું સાંભળવાનું હોય ને, પેલું એટલી મજા આવે. આ તો અમિત શેઠનું બી કોઈ કેસેટ હોય તો ચાલે. તો તું એ કર, એમાં કલાકો તું લીન રહે અને પછી ડાઇનિંગ ટેબલ પર જાય તો તને હવે જે આપવું હોય તે આપવો, એવો તારો વૈરાગ્ય ભાવને તું બતાવ સંસારને. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આવા દમ શું કામ કરવાના, જેમ જેમ ભૂમિકા આવે તેમ તેમ આગળ આવે. હું અમે નેમી કુમાર સાથે તો મસ્ત કરું, એકદમ એના ઉપર ખુશ થઈ જાઉં તો કે ચા આજે તને ધ્યાનની છૂટ, અને ખુશ બી થાય. એને ધ્યાન ન કરવાનું હોય તો બહુ ખુશ થાય, કારણ કે આત્મા પિતા ધ્યાન તો કરે જ બિચારો. પણ જયારે હું કહું આજે બહુ, આજે તારી સેવાથી બહુ ખુશ, તું કઈ સરસ રીતે પેલું ત્રિશુલ જેવું કંઈક વિડીયો આમ લઈને શું મસ્ત સેવા કરતો હતો, તારા પછીનો બીજા જે સેવકો છે સાવ ભંગાર રીતે કરે છે, તું શું સરસ રીતે કરતો હતો, જા તારું આ બે ત્રણ દિવસ ધ્યાન નહીં કરશે તો ચાલશે, જા જો એનું મોડજો. હા, અને એટલો જ ઉમંગ એને ત્યારે હોય જયારે હું કહું કે તું ભક્તિ સાંભળ, તો એને ગમે છે. તો આ ભૂમિકા તારી આ મૂડી છે વૈરાગ્યની, તો આટલી આ મૂડીને વધારવાનો આ રીત છે. બધું ગુમાવી ના બેસ ને અણગમો ઉભો નહીં કરી દે. આ દાબી દાબીને પાંચ મિનિટ ધ્યાન તને મોક્ષથી 5000 માઇલ દૂર કરી નાખશે. તમે એમ નહીં સમજો આંખ બંધ કરીને બેઠા એટલે મોક્ષની નિકટ આવી જશો. તમારા ચિત્તનું એસેસમેન્ટ કરજો તમે, નથી તો આ ભૂમિકા એ નહીં કર. તું કીર્તન ધ્યાન કર. અરે અહીંયા અમે જે બેઠા છે તે કીર્તન કરી કરીને જ બેઠા છે ઉપર. આ મજા ને આ એ છે, આ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા આખો સંસાર ઝીરો કરતા ગયા. તો પ્રેમ ભક્તિથી બી થાય તો શું કામ પ્રોબ્લેમ છે?
કેટલા લોકો પરાણે ધ્યાન કરતા હતા એ ખ્યાલમાં આવી ગયું. એટલા ખુશ થયા જાને આજે કેદમાંથી છૂટ્યા હોય એવું લાગે. બસ પાંચ સાત મિનિટમાં વાત પૂરી કરું. દેહાભિમાન, તમારી શોલ છે ને તમે વાપરી શકો છો, ધોઈ શકો છો, ઇસ્ત્રી બી કરી શકો છો, બધું કરી શકો, ખાલી હું શોલ નથી એટલું માનવાનું. તમારી પાસે દેહ છે ને તમે વાપરી શકો છો, તમે દેહની સંભાળ બી રાખી શકો છો, માંદા પડે તો દવા બી લઈ શકો છો, હું દેહ છું એમ નહીં કરવાનું. બસ આટલી અપેક્ષા જ્ઞાની રાખે છે. દેહ અભિમાન, હું દેહ છું, બધું બરાબર સાચવજે આને, ખાલી હું શોલ. બાપા આ તો બહુ ઈઝી છે, કર કર કરીને બતાજે. આટલું કરે એટલે સમ્યક દર્શન, પછી દેહ છોડી દે એટલે નિર્વાણ. એટલે તે ચાર ચાર ગુણ, ચાર અને આઠ ગુણસ્થાનકની મેં વાત કરી, જે તું કે છે યસ વેરી ઇઝી એવું લાગે છે. તમે તરત નાની નાની ક્રિયામાં હું દેહ છું એ ભાવ આવી જ જાય છે. અને એ કારણથી તને ધ્યાનમાં સ્થિત, જેટલી આ સ્નેહાભિમાન ઓછું થયું હોય ઓટોમેટિક ધ્યાન સધાતું જશે. અને એની જ મજા છે, આમ પોપચું પડી જાય એની મજા છે. પોપચું બંધ કરીને સીવવું પડે કે ખુલી ના જાય એવી રીતે, આ તો મરેલાની વાત થઈ આ, કે સીવવું પડે આ પાછી ખુલી ના જાય પાંચ પાંચ મિનિટે. આ રીતે ધ્યાન ન થાય. અરે ધ્યાનની શિબિર ગોઠવો, ધ્યાનની શિબિર ગોઠવો ને ગાંડો છે. તારી તાકાત તો છે ને બે કલાકમાં તો આમ ઊંચું નીચું ઊંચું નીચું કર્યા કરે ને ધ્યાન કરવા બેસવાનું. ધ્યાન માટે કેટલું દેહાભિમાન ને દેહાશક્તિ તારી ઓછી થઈ ગઈ હોય પછી કરે તો મજા છે. ભૂમિકા વિના તું એમાં પ્રવેશ કરે એટલે તને કંટાળો વધવાનો. દેહાભિમાન ઘટશે, વૈરાગ્ય વધશે, વૈરાગ્ય વધશે, સંસારનો મહિમા ઘટશે, પ્રભુનો મહિમા વધશે. વૈરાગ્યનો આટલો જ અર્થ છે, પ્રભુનો કે આત્માનો મહિમા વધવો, સંસારનો કે અહંકારનો મહિમા ઘટવો. બસ આ વૈરાગ્ય. વૈરાગ્ય એટલે આમ આંખ બંધ કરીને બેસવું ને રડ રડ કરવું અને આ નહીં જોઈએ ને આ નહીં જોઈએ ને આ નહીં જોઈએ ને પછી રૂમમાં જઈને ડબ્બા ખોલવાના, એમ નહીં, એ વૈરાગ્ય નહીં. લોકો આગળ કે નહીં, અમને અમે અમે ચાંદી સોનાને અડીએ નહીં, અમે અમે પૈસાને અડીએ નહીં. અને પછી બધી ઈચ્છાઓ તો પડી હોય તો જોઈએ જ ને પૈસો. અરે ઈચ્છાઓ કાઢી દે પછી પૈસા હશે તો બી કઈ પ્રોબ્લેમ નહીં થાય. વાત ક્યાંથી સ્ટાર્ટ કરવાની છે ક્યાં નહીં વોટ એવર, તો નિર્ગુણ ડિફિકલ્ટ છે. નિર્ગુણ ઉપાસનામાં ગુરુ બાધા છે, સગુણ ઉપાસનામાં ગુરુ સાથી છે. સગુણ ઉપાસનામાં ગુરુ સાથી છે, નિર્ગુણ ઉપાસનામાં જો એ વિકલ્પ બી આવી ગયો તો બાધા છે. અત્યારના તું અપૂર્ણ છે, અશુદ્ધ છે, અશક્ત છે, તેને માનો હાથ જોયે છે ને, તો શું કામ નિર્ગુણ ઉપાસના કરે છે? તો સગુણ કર, માનો હાથ પકડ. જેવો તું મોટો થશે અને માં પકડશે કે મમ્મી છોડ, મારા ફ્રેન્ડ આવે છે આ સામે, શું કહેશે કે હજી માનો છેડો પકડી રાખે, મારા ફ્રેન્ડ આવે છે સામે. અમારે તો ફ્રેન્ડ આવે તો અમે મમ્મીથી દૂર જ ચાલ્યા જતા હતા, અમે ઓવરનાઇટ મેચ્યોર થઈ જતા હતા. અરે એવું ઓટોમેટિક થશે, તારે નહીં કરવું પડે, ઓટોમેટિક થશે. પણ એ ઓટોમેટિક થાય એની જ મજા છે. તો એ રીતે અહીંયા વાત કરી કે તને સગુણની સ્થાપના અને સગુણને વિદાય બંને આવડવું જોઈએ. અને આ તિલકે આપણે શીખવ્યું, લોકમાન્ય તિલક ને, બાળગંગા એ જે ગણેશ ઉત્સવ એમને શરૂ કર્યો મહારાષ્ટ્ર ગુજરાતમાં, કે વાંચતે ગાજતે લાવવાનું ને વાંચતે ગાજતે વિસર્જન કરવાનું. હવે અમે વિસર્જન કરશું, અરે જેની પૂજા કરીને જય દેવ જય દેવ, અને શું જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ, જય દેવ. દસ વાગે આરતી સુધી બેનને, પણ આટલી જેની આરતી કરી હોય, જેની પાસે કરોડ લાખો રૂપિયા ખર્ચવા હોય પંડાલ વગેરે, આટલો મહિમા હોય, સોનું હતો અહીંયા લાલબાગ કા બાદશાહ કે શું કહેવાય છે, હા એવું કઈ આટલું કરતા હોય ને તમે એને આમ પાણીમાં વિસર્જે. હા આ જ શીખવાનું છે, આ અધ્યાત્મ છે, કે સગુણ ઉપાસના કરતી વખતે એવી રીતે ઉપાસના કર જાને ગણપતિ સિવાય કોઈ છે નહીં સંસારમાં. અને પછી નવમો દસ દસમો દિવસ આવે ત્યારે એટલા જ ઉત્સાહથી, હવે અમે તમને કેમ છો એમ નહીં, હવે અમે તમારાથી એટલા પુષ્ટ થયા છે કે અમે હવે સેકન્ડ લેવલ. એ રીતે આ ગણેશ ઉત્સવ કઈ સૂચવે છે. છઠ્ઠું ને સાતમું એકદમ બે મિનિટનું છે, આપણે કરી લઈએ એટલે આ વિષય પૂરો થાય છે.
ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसाम्। परंतु मारे परायण रहनारा जे भक्तजनो सर्व कर्मों ने मारा मा अर्पण करीने मुझ सगुण स्वरूप परमेश्वर ने ज अनन्य भक्ति योग थी निरंतर चिंतन करता भजे छे। मारा मा चित परोवनारा ए प्रेमी भक्तोनो हे पार्थ हूँ सत्वरे मृत्यु रूपी संसार सागर माथी उद्धार करी दऊं छू। The promise held out here is हूँ तने संसार थी पार। એક્સક્યુઝ મી, છઠ્ઠા અધ્યાયમાં તો તમે કીધું તારા પતન ને ઉદ્ધારનું કારણ તું છો, પતન છોડી દો, ઉદ્ધાર તારો, ઉદ્ધાર તારે કરો, તમે મોડે બી કર્યું છે ને એ શ્લોક, તારો ઉદ્ધાર તારે કરો, અહીંયા કહો છો તારો ઉદ્ધાર હું કરીશ। હા, તે પેલો કર્મયોગ હતો, આ ભક્તિ યોગ છે। પેલા એ કરતા ભાવ સાથે રાખ્યો હતો અને આને તો કરતા ભાવ જ મને અર્પણ કરી દીધો છે, તો પછી એનું કોણ કરે બિચારાનું, એનો કરતા ભાવ નથી તો એનું કોણ કરે, તો એનો એનો ઉદ્ધાર હું કરું। ધીસ ઇઝ ધ પ્રોમિસ ગિવન યર, પણ એનું આગલું જોઈ લો પહેલા। નિર્ગુણ ઉપાસનાના કનેક્શનમાં છે, પરંતુ મારે પરાયણ રહેનાર જે ભક્તજનો છે, મારે શરણે રહેનાર અને મારામાં જ મન રાખ, સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જે અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે તેને, પછી નેક્સ્ટ શ્લોકમાં સંસાર સાગરથી હું એનો ઉદ્ધાર કરી લઉં છું। છઠ્ઠા શ્લોકમાંથી શબ્દ નીકળ્યો છે રાજીપો। આપણે રાજીપો બોલે ગુરુનો રાજીપો, જે સ્વામિનારાયણ સંપ્રદાય તો એ બેસ છે, રાજીપો ઇઝ ઇક્વલ ટુ મોક્ષ, એના જેવો કે રાજીપો મળ્યો બધું એના માટે કરીએ છીએ। તો આ એ વાત જ, અહીંયા કોઈ સગલા, આપણે સવાના ત્રણ ચીજ જોઈ, સગલા કાર્ય એના માટે કરવા, નંબર વન, કાર્ય કરતો હોય તારે એમની સાથે જોડાયેલા રહેવું અને જેટલું કાર્ય થતું જાય અર્પણ કરતા જવું નિરંતર જેટલું થાય, અને થ્રી, કે કાર્ય થઈ ગયા પછી એમના તરફથી જે આવે તે પ્રસાદ, એમનો એટલે પ્રારબ્ધ બોલો, જે બોલો, જે આવે તે પ્રસાદ ભાવે રહેવું, એ જ વાત અહીંયા કરી। સી, ઇન્ડિયન મ્યુઝિકની એક ખાબી છે, વેસ્ટર્ન મ્યુઝિકમાં નથી, મને કે હું નિંદા નથી કરતો, આઈ એમ નોટ અ લવર ઓફ મ્યુઝિક ઓનલી, કોઈ વાત, પણ વેસ્ટર્ન ઇન્ડિયનમાં ફરક શું છે, ઇન્ડિયન મ્યુઝિકમાં ફર્સ્ટ યુ હેવ ટુ ગેટ યોર સેલ્ફ ટ્યુન્ડ ટુ અટ્યુનમેન્ટ ટુ સા, અને પછી એક વાર એ સૂર પકડાઈ જાય પછી યુ આર ફ્લેક્સિબલ, ગો વેર એવર યુ વોન્ટ, પકડીને સા પકડીને પછી યુ આર ફ્લેક્સિબલ, પહેલા ઇફ યુ આર ફ્લેક્સિબલ તો તું જ ગાય ને બીજા કોઈ નહીં, પહેલા સાને પકડીને, દેન ધેર ઇઝ સો મચ ફ્લેક્સિબિલિટી, સ ર ગ મ સા રે ગા મા પદ નિસા ઉપરનું નીચેનું આમ તેમ જ્યાં જવું હોય ત્યાં જા, સાને પકડીને જા, અને પહેલા તારા સદગુરુનું અનુસંધાન કરીને પછી તારે જે ક્રિયામાં જવું હોય તે જા, જે ક્રિયામાં, વેસ્ટર્ન મ્યુઝિકમાં આવી રીતે પકડવાની સિસ્ટમ નથી, અને ત્યાં જાઓ ને, એટલે બહુ સરસ છે, પણ જે અમને લોકોને ઘોંઘાટ જ લાગે, પણ ત્યાં આ શાસ્ત્રીય સંગીત, તમારા મ્યુઝિકમાં નહીં પાછો, શાસ્ત્રીય સંગીતમાં પહેલા યુ હેવ ટુ ગેટ અટ્યુન્ડ એન્ડ ધેન ફ્લેક્સિબલ, તો તમે ફ્લેક્સિબલ જો એની પહેલા રહો તો સ્વચ્છંદ કહેવાય છે, અને ટ્યુન્ડ થઈને ફ્લેક્સિબલ રહો તો તમારો વિકાસ કહેવાય, તમારો ફેલાવ, તમે બ્રહ્મ થઈ રહ્યા, તમે બૃહદ થઈ રહ્યા છો, બૃહદ મુંબઈ ગ્રેટર, તમે ગ્રેટ બની રહ્યા છો, તમારો વિકાસ થઈ રહ્યો, યુ આર એક્સટેન્ડિંગ, પણ એ પકડીને, એ ખીલી પકડીને પછી કરો તો તમારું ટીંગાઈને રહે છે, અને ખીલી વિના તમારું વસ્ત્ર પડી જાય છે, સો ધીસ ટ્યુનિંગ, અને વોટ ઇઝ ભક્તિ, જો તું આમ નિરંતર કરતો રહેશે ભક્તિ યોગી, તો શું, યોર ઇમોશન્સ વિલ સ્ટાર્ટ ગેટિંગ ટ્રાન્સફર્ડ, ઇવન યુ વોન્ટ રિયલાઇઝ કે ઇટ્સ ગેટિંગ ટ્રાન્સફર્ડ। તમારા ઘરે કોઈ ટીનેજ હોય તો તમને ખ્યાલ આવશે, બહુ ફ્રેન્ડ સાથે જાય, બહુ ફ્રેન્ડ સાથે આખો દિવસ ફોન પર હોય, ફરવા જાય વગેરે, સડનલી એને હવે ફ્રેન્ડ સાથે ગમતું નથી,
ટીવી પાસે બી ગમતું નથી, તમને શું પહેલો વિચાર શું આવે? એને કોઈ એકમાં મન લાગ્યું છે. આ બધામાંથી સડનલી મન આટલું કટકટું કરતી, એટલે આટલું ઉપદેશ હું આપતી હતી અને તો બી કંઈ ન થયું, ના એક સડનલી આ કેમ ચેન્જ આવી ગયો? હવે મમ્મી મને ટીવી નથી જોવું, તમે પિક્ચરમાં જાઓ, મારે પિક્ચરમાં નથી આવવું. તો એને કોઈ ગર્લફ્રેન્ડ છે, કોઈ બોયફ્રેન્ડ છે, એનું મન ક્યાંક ટીંગાયું છે. અને એવી રીતે તો અને બધું જ ગમે છે ને, હમણાં પિક્ચર ગમે છે, હોટેલમાં ગમે, 3 દિવસની વાત છે, પછી જજો. તમને બધું સડનલી હવે તમને કાંઈ ગમતું નથી, તો કહેવાય કે તને કોઈ ગમવા લાગ્યો છે. આ અચાનક બધી ચીજ એક સાથે કેવી રીતે નથી ગમતી તને? હવે આ બી નથી ગમતું, આ બી નથી, ટીવી બી નથી ગમતું, હોટેલ બી નથી ગમવું, ફ્રેન્ડ સાથે જવું બી ગમતું નથી. કપડાની વાત કરીએ તો કે હવે તારે જે આપણે લઈ આવવું હોય તો લઈ આવજો ને, માથાકૂટ નહીં કર. આ બધું આટલો શોખ હતો ને ક્યાં ગયો? તો ઇટ ઓલ ડેટ ટ્રાન્સફર્ડ. અને જયારે તું ભક્તિ પરાયણ થશે, પ્રભુ પરાયણ, તો આ રીતે તારો રાગ એકમાં એવો ઇન્વેસ્ટ થશે કે ભરતી ત્યાં આવે એટલે ઓટ ત્યાં આવે. અને આ ઓટ તેજ વૈરાગ્ય, ડાયરેક્ટ વૈરાગ્ય માટે નહીં જાય, નિયમો કરી કરીને વૈરાગ્યમાં સપ્રેશન વધારે છે. અને ડેવલપ દેટ લવ ફોર ગોડ, આપણે ભક્તિ યોગ કરી રહ્યા છે અને એમાં ત્યાગ આવશે, એમાં વૈરાગ્ય આવશે, એમાં જ્ઞાન ધ્યાન બધું જ આવશે, પણ ચેષ્ટા રૂપે નહીં, પરિણામ રૂપે આવશે. તારી ચેષ્ટા એક જ પ્રેમ કેટલો વધારી શકાય? તો કે દરેક કાર્ય કરતા સ્મરણ કર, કાર્ય કરતા હોય ત્યારે દરેક પલે સ્મરણ કર, કાર્ય પૂરી થઈ ગયા પછી પણ એમનું સ્મરણ કર, એમ જુદી જુદી રીતે અહીંયા બતાવ્યું. અને તો હું તને સંસાર સાગરમાં તું તને ખેંચી લઈશ. પેલું ક્રેનમાં કે ક્રેન આમ નીચે જાય, ક્રેન અમને દુબઈમાં બહુ ફ્રી છે બધા ક્રેન, તો એ ક્રેન નીચે જાય આમ સામાનને ઉચકી અને આમથી આમ કરે, તને પરમાત્મા આમ ઉચકીને મોક્ષમાં મૂકશે. ઉચકીને, આ હું અનુભવથી કહું છું કે તમને ખબર નહીં પડે કે તમે ક્યાંથી ક્યાં પહોંચી ગયા છો. યુ હેવ ડન નથિંગ, યુ હેવ ડન નથિંગ ટુ એલિવેટ. ધ ક્રેન કમ્સ ડાઉન ટુ યોર લેવલ, પિક્સ યુ અપ, એલિવેટ્સ યુ એન્ડ પુટ્સ યુ બેક. અનુભવવાનો વિષય છે, તાલી બી પાડી શકો પણ અનુભવવાનું. સંસારનું પુલ તમારું ઘટે તો યુ ગેટ એલિવેટેડ, ગ્રેવિટેશનલ પુલમાંથી નીકળો તો લિફ્ટ તમને ઉચકી ઉપર ઉપર 14મા માળે લઈ જાય. અને ગ્રેવિટેશનથી છૂટવાનું તમારી તૈયારી હોવી જોઈએ. તમે કે આઈ વોન્ટ ટુ ગેટ એલિવેટેડ પણ હું જમીનને નહીં છોડું, તો કેવી રીતે થાય? આ પુલ તમારું ઓછું ન થાય ત્યાં સુધી તમે યુ કાન્ટ ગેટ લિવિએટેડ એલિવેટેડ. એટલે તમને ભૌતિકની જ કામના રહી તો તમને ગમે તેવા યોગ મળે, ગમે તેવું ક્રેન હશે, તમે ઉચકાશો નહીં. તમારી તૈયારી આટલી તો હોવી જોઈએ ને જમીન છોડવાની. તમારે ઉપર જવાની કોઈ મહેનત નથી કરવાની, હું કરીશ એમ વાસુદેવ કહે છે, હું કરીશ. અને કસે પહોંચવું છે ને તમારે પેલું ચિતશીલા ને કસે પહોંચવું, હું પહોંચાડીશ. ખાલી તું જગતથી છૂટવા માટે તૈયાર રહેજે, છોડવાનું બી નથી તારે, તૈયારી રાખજે. અને ક્રેનની જેમ આઈલ પુલ્યું ધેર, અને આ કહેવાય કે હું તારો ઉદ્ધાર કરું છું. સમુદ્ર અહીંયા સાગર પાર, સાગરમાંથી, સાગરમાં બે ચીજ, સાગરથી ભાગવાનું નથી, સાગરથી ડૂબવાનું નથી, સાગરમાં સાગરને તરી જવાનો છે. જ્ઞાનરૂપી નૌકામાં બેસી અને એ સાગરને તરી જવાનો છે, એ વાત અહીંયા કરી. ભગવાન આત્મા, જો પેલા રામચંદ્રજી એક વખત બેઠેલા રામેશ્વરમ અને જોતા હતા કે આ વાંદરાઓ કંઈક લખે છે પથ્થર ઉપર અને પથ્થર ફેંકે છે અને પથ્થર તરે છે. કઈ ગ્રેવિટેશનલ પુલ જેવું કઈ નથી, કઈ ગ્રેવિટીના રૂલ્સ કઈ જતા, પણ ડૂબવાને બદલે એ તરે છે. તો એમ થાય કે આ તો ગજબનો ચમત્કાર છે. એકાદ વખત બધા જયારે લંચ ટાઈમ હતો અને લંચ કરવા ગયા હતા વાંદરાઓ, તો રામજીએ જોયું આજુબાજુ કે કોઈ જોતું નથી, તો લાવ હું બી કંઈક આ પથ્થરને ફેંકીને જોઉં. તો પથ્થર હાથમાં લે છે અને વ્યવસ્થિત ફેંકે, ડૂબી જાય છે. એમ થયું કે આ વાંદરાઓ પાસે શું કલા છે, એ લોકો ફેંકે છે ડૂબતા નથી ને હું ફેંકું તો ડૂબી. તો બીજી વાર ટ્રાય કરી, ત્રીજી વાર ટ્રાય કરી, પાછળથી હસવાનો અવાજ આવ્યો. એમણે બરાબર જોયું હતું, કોઈ ન હોય તારે જ ટ્રાય કરતા, પાછળથી હસવાનો અવાજ આવ્યો. તો કે કોણ છે? તો હનુમાન હસતો હતો. હનુમાન તો કે હનુમાન જો તું તો અંગત આપનો માણસ છે, તારી આગળ શું ઇજ્જત ને બે ઇજ્જત ને બધું, હવે તને પૂછ્યું સારું તું ફેંકને જરા. તો એને પછી લઈને ફેંક્યું તો તર્યું.
કે હું સારું ફેંકું છું ને ડૂબે છે ને તું ફેંકે તારું, તો હસવા લાગ્યો કે દુનિયા ફેંકે તેને રામ બચાવે, પણ રામ ફેંકે તેને કોણ બચાવે, કોણ તારે રામ ફેંકે તેને. એટલે એમ કીધું કે હું તારું છું, હું હું અને હું કોઈને છોડું નહીં, હું તારું જ, મારામાં તારવાની જ શક્તિ છે, ડૂબાડવાની શક્તિ નથી, છોડી દેવાની શક્તિ નથી. પ્રભુ તું મને નહીં છોડતો, દુનિયાનું ગમે તે હોય તું મને નહીં છોડતો, એવો અનન્ય ભાવે જો તું ભક્તિ કરશે તો હું તને તારીશ, એમ વાત કરી. અને કાલે આપને આઠમા શ્લોકથી ચૌદમા શ્લોક બારમા શ્લોકનું જે જુદા જુદા અભ્યાસ ગ્રેડેડ ઓપ્શન્સ ઓલ્ટરનેટિવ જે બતાવ્યા છે એનો સવાલ અભ્યાસ કરશું.